કેવળ કૃષ્ણ તથા કૃષ્ણ સંબંધી વિષયો પર જ બોલે છે. અન્ય લક્ષણો તો આપમેળે જ પ્રગટ થઈ જાય છે. આપણે આગળ જોઈએ તો ભગવદ્ ગીતાના અધ્યાય 2ના 72માં શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે, આ આધ્યાત્મિક તથા ઈશ્વરમય જીવનનો માર્ગ છે, જેને પામ્યા પછી મનુષ્ય મોહવશ થતો નથી. જો મનુષ્ય મરણ સમયે આવી જ અવસ્થામાં રહે તો તે ભગવાનના ધામમાં પ્રવેશ પામી શકે છે. જે વ્યક્તિ કૃષ્ણ ભક્તિમાં પરાયણ રહે છે તે અંત સમયે જ્યારે ભગવાનને યાદ કરે છે અને નિશ્ચિતપણે ભગવાનના ધામને પામે છે. અધ્યાય સરળ પદ્ધતિને સમજવા માટે ભગવાન આપણને ભગવદ્ ગીતાના 4થા અધ્યાયના 19 અને 24ના શ્લોકમાં કહે છે, જે મનુષ્ય પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે. તેને જ સંતજનો એવો કરતા કહે છે કે જેણે પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિના કર્મ ફળ બાળીને ભસ્મ કર્યા છે. જે મનુષ્ય કૃષ્ણ ભાવના મૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે તેને પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવાન ધામની પ્રાપ્તિ થાય છે, કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે જ છે અને હોય છે. કૃષ્ણ ભાવના પરાયણમાં વ્યક્તિના કાર્યો માત્ર પૂર્વ જ્ઞાન મનુષ્ય જ સમજી શકે છે. કૃષ્ણ ભાવના પરાયણ વ્યક્તિ ઇન્દ્રિય તૃપ્તિને સર્વ પ્રકારની વૃત્તિઓથી રહિત હોય છે. આવો વ્યક્તિ સંસારમાં રહીને પણ સંસારના ભૌતિક સંસર્ગો અને દોષોથી દૂર હોય છે. આ પ્રક્રિયા દ્વારા બ્રહ્મ જીવન ભૌતિક વાતાવરણમાંથી બહાર નીકળી શકે છે. તે કૃષ્ણ ભાવનામૃત છે એમ કહી શકાય. કૃષ્ણ ભાવનામૃત એ મોહગ્રસ્ત ચેતના અને બ્રહ્મ પરમેશ્વરમય ચેતનાના રૂપાંતર કરવાની એક પ્રક્રિયા છે. જ્યારે મન કૃષ્ણ ભાવનામૃતમાં પૂરેપૂરું લીન હોય છે ત્યારે તે સમાધિમાં છે એમ કહી શકાય. આવી દિવ્ય ચેતનામાં કરેલું કોઈ પણ કાર્ય યજ્ઞ કહેવાય છે. આધ્યાત્મિક ચેતનાની આવી અવસ્થામાં હોય હવન, અગ્નિ, યજ્ઞકર્તા તથા ફળ અર્થાત અંતિમ લાભ એ બધું જ બ્રહ્મમય અથવા બ્રહ્મમાં એકાકાર થઈ જાય છે. એ આત્મ સાક્ષાત્કારની સાચી પદ્ધતિ છે. હવે આપણે આત્મ સાક્ષાત્કાર થયેલા વ્યક્તિઓના ગુણો કેવા પ્રકારના હોય છે અને તેના લક્ષણો કેવા પ્રકારના હોય છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. ભગવદ્ ગીતાના અધ્યાયના 5માં 7, 10, 17 અને 20 શ્લોકો આપણે જોઈએ તો જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને પોતાને મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે, તેઓ સૌને પ્રિય હોય છે અને બધા જ જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં પણ કદાપી લિપ્ત થતો નથી. જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરે છે અને આસક્તિ રહિત થઈને પોતાનું કર્મ કરે છે, તે કર્મ કમળપત્ર જળને અસ્પર્શ રહે છે તેમ પાપ કર્મોથી અતીત રહે છે. અહીં ભગવાન એવું કહે છે કે કોઈ પણ વ્યક્તિ પોતાનું કોઈ પણ કર્મ કરે છે અને પોતાના દરેક કર્મનું ફળ ભગવાનને સમર્પિત કરી દે છે તો એ કર્મનું બંધન તેને લાગતું નથી. જેમ પાણીની અંદર કમળ રહે છે તો તે ભીંજાતું નથી, એ જ રીતે આપણું જે પણ કર્મ કરેલું છે આપણે ભગવાનને અર્પિત કરી દઈએ છીએ તો આપણને એ કર્મનું બંધન લાગતું નથી. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા, આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. જે મનુષ્ય મનગમતી વસ્તુને પામી હર્ષ પામતો નથી અને અણગમતી વસ્તુ મેળવીને ઉદ્વેગ થતો નથી, જે સ્થિર બુદ્ધિ વાળો છે, જે મોહ રહિત છે અને જે ભગવાન વિજ્ઞાનને જાણકાર છે, તે પ્રથમથી જ બ્રહ્મમાં અવ્યવસ્થિત હોય છે. વધુમાં જાણીએ તો ભગવદ્ ગીતાના અધ્યાય 6ના શ્લોકમાં 20 થી 23માં ભગવાન કહે છે, જેને સમાધિ કહેવામાં આવે છે એ પૂર્ણ અવસ્થા છે. મનુષ્યનું મન યોગ અભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. આ સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદરનો આનંદ માણી શકે છે. તે આનંદમય અવસ્થા મનુષ્યનું દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવતા અપાર દિવ્ય સુખમાં સ્થિર રહે છે. એ જ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો પડતો નથી અને સુખની પ્રાપ્તિ પછી આનાથી કોઈ મોટો લાભ હોય એમ માનવામાં આવતું નથી. આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિઓમાં પણ વિચલિત થતો નથી,
ખરેખર સમાધિની આ અવસ્થા એ જ ભૌતિક સંસર્ગમાંથી ઉપજાવતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. ભગવત ગીતાના અધ્યાય 9 શ્લોક 13 અને 14 ભગવાન કહે છે, હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દેવી પ્રકૃતિઓના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને જપે છે. આત્મ સાક્ષાત્કાર થયેલ વ્યક્તિ જે કૃષ્ણ ભાવના વૃત્તમાં રહે છે તે ભગવાનને ખૂબ પ્રિય છે. તે જાણવા માટે આપણે હવે ભગવદ ગીતાના અધ્યાય 12 જાણીશું. શ્લોક 13 અને 20 ની અંદર કે કેવા મનુષ્યો ભગવાનને વધુ પ્રિય છે. જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, પોતાના સ્વામીને પોતાના જાતને સ્વામી માનતો નથી તથા મિથ્ય અહંકારથી તે રહિત હોય છે, તે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી હોય છે તથા દ્રઢ નિશ્ચય પૂર્વક ભગવાનમાં તલ્લીન રહે છે, મન તથા બુદ્ધિ સ્થિર રાખે છે, ભક્તિ પરાયણ રહે છે. આવો ભક્ત પ્રિય છે ભગવાનને. જે ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને ભગવાનને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે ભગવાનમાં પરાયણ રહે છે, તેવા ભક્તો અતિશય ભગવાનને પ્રિય છે. ભગવદ ગીતા અધ્યાય 14 શ્લોકમાં ભગવદ ગીતા 14 અધ્યાયના 22 થી 26 શ્લોકમાં ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશની આસક્તિમાં મોહ તથા ઉપસ્થિત હોય ત્યારે તેમની ધૃણા કરતો નથી, કે ન તો હોય ત્યારે તેમની આકાંક્ષા રાખતો નથી, જે ભૌતિક ગુણોના સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ હોય છે તથા અવિચળ રહે છે અને કેવળ ગુણોને જ ક્રિયાશીલ માને છે, એ જાણીને તટસ્થ ગુણાતીત રહે છે, તે પોતાની અંદર સ્થિર હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે, જે માટીના ઢેફાને, પથ્થર તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિએથી જુએ છે, જે અનિકૂળ તથા પ્રતિકૂળને સમાન રહે છે, જે ધીર છે તથા પ્રશંસા અને બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવી રહે છે, જે શત્રુઓ તથા મિત્ર પ્રત્યે સમાન વ્યવહાર કરે છે, જેણે સર્વ દુન્વયી કાર્યોનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્ય પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર ભગવાનની અવિચળ ભક્તિમાં પરોવેલા રહે છે, તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને એ જ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. ત્યાગની પરિપૂર્ણતા જાણવા માટે હવે આપણે અધ્યાય 18 શ્લોક 54 જોઈશું. ભગવાન કહે છે, આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પ્રત્યે સંભાવ રાખે છે. તે જ અવસ્થામાં તે શુદ્ધ ભક્તિને પામે છે. હવે આપણે જોઈશું કે કેવા પ્રકારના વ્યક્તિઓ આત્મ સાક્ષાત્કાર થતો નથી. ભગવદ ગીતાના 16મા અધ્યાયની અંદર 13 થી 16 શ્લોકમાં ભગવાન જણાવે છે, જે અસુરી મનુષ્યો વિચારે છે કે આજે મારી પાસે ધન છે અને મારી યોજનાઓ દ્વારા હું વળી વધારે ધન મેળવીશ. હાલ મારી પાસે આટલું જ છે અને ભવિષ્યમાં તે વધારે વધીને વધુ થઈ જશે. આ મારો શત્રુ છે અને મેં તેને મારી નાખ્યો છે અને મારા બીજા શત્રુઓ પણ માર્યા જશે. હું બધી જ વસ્તુઓનો સ્વામી છું, હું ભોગતા છું, હું સિદ્ધ છું, શક્તિશાળી અને સુખી છું, હું સૌથી વધુ ધનવાન છું. હું તથા મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે. કોઈ અન્ય મારા જેવો બળવાન નથી, કોઈ સુખી નથી. હું યજ્ઞો કરીશ, હું દાન કરીશ અને હું આનંદ માણીશ. આ પ્રમાણે આવા મનુષ્યો જે મોહમાં ફસાયેલા રહે છે, જે મોહ ઝાડના બંધનોમાં ફસાયેલા રહે છે અને ઇન્દ્રિયોના ભોગમાં અત્યંત આસક્ત બનેલા હોય છે, તેને ક્યારે આત્મ સાક્ષાત્કાર થતો નથી. ટૂંકમાં છેલ્લે કહીએ તો અંતે આપણી ઇન્દ્રિયોને સંયમમાં આપણે રાખી અને આપણી ઇન્દ્રિયોને ભગવાનના કામમાં આપણે પરોવી દઈએ. હું શરીર નથી, હું આત્મા છું એવું માનીને સંસારમાં રહીને સંસારના બધા બંધનોથી બંધાયા વગર રાગ, દ્વેષ, ઈર્ષાને છોડીને
બધા પ્રત્યે પ્રેમની ભાવના રાખી દુનિયાની દરેક પરિસ્થિતિમાં સુખ અને દુઃખમાં સમાન રહી ભક્તિ યોગની અંદર આપણે સ્થિર રહી નિર્ભયતા આત્મશુદ્ધિ આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન દાન આત્મસંયમ યજ્ઞપરાયણતા વેદ અધ્યયન તપશ્ચર્યા સાદાઈ અહિંસા સત્યતા ક્રોધ વિહીનતા ત્યાગ શાંતિ જીવ માત્ર પર દયા નિર્લોભીપણું સૌમ્યતા લજ્જા નિશ્ચય તેજ ક્ષમા ધૈર્ય પવિત્રતા ઈર્ષાથી મુક્ત તથા મનની ઈચ્છાથી મુક્તિ આ સર્વે દિવ્ય ગુણો છે જે આત્મ સાક્ષાત્કાર થયેલા વ્યક્તિઓમાં આપણને જોવા મળે છે અંતે આત્મ સાક્ષાત્કારની સરળ પદ્ધતિ હરિનામ સંકીર્તન જ છે હરિનામ સંકીર્તન સિવાય આત્મ સાક્ષાત્કાર આપણું થવો શક્ય નથી હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ અહીં હું મારા શબ્દોને વિરામ આપું છું ક્યાંક કહેવામાં બોલવામાં અતિશયોક્તિ થઈ હોય ભૂલ થઈ હોય તો ક્ષમા ચાહું છું વાંછા કલ્પતરુ વ્યસ્ત કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ થોડા ટૂંક સમયમાં પ્રભુજી થોડું જ પ્રેઝન્ટેશન 20 મિનિટનું કર્યું હતું મેં એટલે મારું પ્રેઝન્ટેશન આટલું જ મેં આજે બનાવ્યું છે હરે કૃષ્ણ માતાજી ધન્યવાદ માતાજી તો પ્રેઝન્ટેશન સારું હતું વિધાઉટ પીપીટી બી આપણે બહુ સરસ રીતે ફ્લુએન્ટલી એકદમ વિધાઉટ સ્ટોપ એકદમ સરસ રીતે બોલ્યા અને મહત્વની વાત એ છે કે આપણે સંપૂર્ણ રીતે બધી ચીજ આવરી લીધી બીજા અધ્યાયથી લઈને 18મા અધ્યાય સુધી જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આત્મ સાક્ષાત્કાર વિશે જ્ઞાન આપે છે સૌપ્રથમ આત્મ સાક્ષાત્કારની પરિભાષા શું છે એ આપણને સમજાવે છે કોણ લોકોને આત્મ સાક્ષાત્કાર થાય છે એ આપણે સરસ રીતે વર્ણવ્યું કેવી રીતે આત્મ સાક્ષાત્કાર થાય છે એ બી આપણે વર્ણવ્યું અને પછી કેવી રીતે આત્મ સાક્ષાત્કાર થયેલાના મનુષ્યના ગુણો હોય છે જીવન ચરિત્ર કેવું હોય છે એ પણ આપણે સરસ રીતે સમજાવ્યું અને અંતમાં આપણે એ પણ કીધું કે જે લોકો આત્મ સાક્ષાત્કારને લાયક નથી અથવા પાત્ર નથી એને પણ કેવી રીતે આત્મ સાક્ષાત્કાર થતો નથી એ પણ આપણે લીધું આપણે સમરાઈઝ તરીકે આપણે કેવી રીતે આપણું જીવન જીવવું જોઈએ એ પણ આપણે સરસ રીતે આપણે વર્ણવ્યું ખૂબ સરસ માતાજી કોઈને કોઈ પ્રશ્ન બહુ હોય ડર તો લાગતો તો કરતા એ ભગવાન શ્રી કૃષ્ણ ઓટોમેટિકલી હિંમત આપે આપણને થઈ જાય બધું આપણે એક પગલું ભરવાનું છે બસ એ તો હાથ ઝીલવા આપણો રેડી જ છે કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકે છે જલ્પા માતાજી કોઈને કોઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકો છો અથવા પોતાનું મંતવ્ય બી જણાવી શકે છે બધા ચેટ બોક્સમાં ટાઈપ કરે છે કોઈ અનમ્યુટ થઈને બી બોલો વિડીયો આપો જેથી જલ્પા માતાજીને ઓર મોટિવેશન મળે ખૂબ સરસ હતું માતાજી તમારું થેન્ક યુ માતાજી પ્રભુજીએ કીધું ને એવી એકદમ ફ્લુઅન્ટ અને બહુ જ સરસ રીતે તમે કર્યું હા વેરી નાઇસ હરે કૃષ્ણ માતાજી હરે કૃષ્ણ શોભા માતાજી ખૂબ સરસ થોડા સમયમાં તમે ખૂબ સરસ પ્રયત્ન કર્યો માતાજી આજના દિવસમાં જ કર્યું છે કારણ કે જોબ અને કહું છું સાંસારિક વસ્તુમાંથી ટાઈમ બહુ ઓછો મળે મને ખબર છે ને એટલે જ મેં કીધું તમે ખૂબ સરસ પ્રયત્ન કર્યો ખૂબ ખૂબ ધન્યવાદ તમને હરે કૃષ્ણ ચાલો આપણે હવે આગળ વધશું નેક્સ્ટ વીક આપણે સોયની માતાજીનું પ્રેઝન્ટેશન છે અને પછી છેલ્લે આપણે ભાવિન પ્રભુજીનું છે ના સોરી હા ભાવિન પ્રભુજીનું છે બરોબર તો આજે આપણે ભક્તિ રસામૃત સિંધુના આપણે આગળ વધશું આજે આપણે ભક્તિ રસામૃત સિંધુ પુસ્તકના આપણે પ્રકરણ નંબર ચેપ્ટર નંબર 9 અને 10 લેશું લાસ્ટ સેટરડે સુધી આપણે પ્રકરણ નંબર 8 સુધી આપણે કવર કર્યું હતું આજે 9મું અને 10મું કવર કરશું આજે જલ્પા માતાજીનું પ્રેઝન્ટેશન બી સરસ 20 મિનિટમાં પતી ગયું અને આપણે 2 ચેપ્ટર લેવાના છે તો કદાચ હોઈ શકે આપણે આજે જલ્દી પૂર્ણાહુતિ થશે અને કોઈ પ્રશ્ન હોય તો એ પ્રમાણે પણ લઈ શકશું આપણે કોઈ અથવા શેરિંગ ડિસ્કશન કાંઈ હશે તો એ પ્રમાણે આપણે આગળ વધશું શ્રી રાધા ગોવિંદને પ્રણામ કૃપા કી જય પ્રકરણ 9 એમાં આપણે જાણશું ભક્તિના સિદ્ધાંતો પર વધુ વિચારણા એટલે પ્રકરણ નંબર 8 સુધી આપણે કવર કરેલું 19 સુધી અહીંયાથી આપણે 20 થી લઈને 44 સુધી આપણે કવર કરશું
તો 20મા પોઈન્ટમાં છે આપણે કે ભગવાન અને તેના ભક્તોની નિંદા કદાપી સહન ન કરવી જોઈએ. એટલે ડેફિનેટલી આપણે જેમ એક માતા હોય એને પોતાના પુત્ર અને પુત્રી હોય ને ગમે તેવો એનો પુત્ર હોય તો એને સૌથી વધારે વાલો હોય. કોઈ પણ એના પુત્ર પ્રત્યે કોઈ આવીને એવી કમેન્ટ કરીને જાય તો એને ગમે એની માતાને કે એને પિતાને? ડેફિનેટલી નો ગમે. તો એવી જ રીતે આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણે બધા આપણે સંતાનો છીએ અને અહીંયા આપણે બધા આપણે ભાઈચારા અને આપણે એનાથી સરસ રીતે આપણે બધા પ્રત્યે સમત્વ ભાવ રાખીને આપણે જીવવાનું છે. તો ડેફિનેટલી આપણા જે કલીગ હોય, જેમ કે આપણે ઓફિસમાં પણ આપણા કલીગ હોય, આપણે શું કરીએ, આપણું એક ડિપાર્ટમેન્ટમાં આપણે એઝ અ ટીમ વર્ક તરીકે કામ કરતા હોઈએ અને કોઈ એક આપણને ડિપાર્ટમેન્ટમાં આવી નહીં કે ભાઈ તમારા ડિપાર્ટમેન્ટનો આ માણસ આવી રીતે આમ છે, તો આપણે એઝ અ ટીમ તરીકે પણ શું આપણે એને થોડું ઘણું આપણે એનો બચાવ કરીએ, પ્રોટેક્શન કરીએ કે ના ભાઈ તમે આવી રીતે આમ ન કહી શકો. તો એવી જ રીતે આપણે અહીંયા જે બધા ભક્તો જે છે આપણે બધું આપણું ટીમ વર્ક છે, આપણે અહીંયા ડિપાર્ટમેન્ટ તરીકે છીએ આપણે, અને આપણા જ અંદર અંદર જો કોઈની કોઈ નિંદા થતી હોય અથવા કોઈ બહારથી આવીને આપણે કોઈ ડિપાર્ટમેન્ટના નિંદા કરે તો આપણે એને બચાવ કરીએ કે નહીં? એ જ રીતે આપણે પણ અહીંયા ભગવાનના જે કોઈ પણ ભક્તો હોય એની આપણી સામે જો હોય એ ભક્ત હાજર હોય અને એની નિંદા થતી હોય તો પણ આપણે સહન ન કરવું જોઈએ, અને એ ભક્તની પાછળથી કોઈ માણસ એવી રીતે નિંદા કરતું હોય તો પણ આપણે સહન ન કરવું જોઈએ. કારણ કે આગળ નિંદા કરવી કે પાછળ નિંદા કરવી બંને નિંદા જ થઈ ને આમ તો ભક્તની. ડેફિનેટલી આપણે સહન ન કરવી જોઈએ. અને આવી રીતે જો આપણે સહન કરવામાં નિષ્ફળતા જઈએ તો આપણી જે બધી પ્રવૃત્તિઓ આપણે કરીએ છીએ ભક્તિ માર્ગમાં આપણે આગળ વધવા માટે એનો આપણને કોઈ રીતનો કોઈ બેનિફિટ મળતો નથી. એ આપણે ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 74મા શ્લોકના 25મા શ્લોકમાં કહેવામાં આવેલું છે. એટલે કે બધી આપણી જે ભક્તિ માર્ગની પ્રવૃત્તિઓ છે એ પણ આપણે એળે જાય છે અથવા બેકાર થઈ જાય છે જો આવી રીતે કોઈ ભક્તને આપણે નિંદા સહન કરીએ એનું. હવે તમે કહેશો કે એનું કારણ શું કામ એ નિંદા સહન ન કરવી પડે? આપને લાગે છે તો કોઈ મને રીઝન બતાવી શકે શું કામ એ નિંદા આપણે સહન ન કરવી જોઈએ? ડેફિનેટલી એનું પણ જ્ઞાન આપણને ભગવદ્ ગીતામાંથી જ મળે છે. હરે કૃષ્ણ. જી જલ્પા માતાજી, આપ બોલી શકો છો. પ્રભુજી, પેલા તો આપણે ભગવાનના ભક્તોની નિંદા કરીએ ને એટલે આપણે વૈષ્ણવ અપરાધ લાગે છે. અને બીજું કે આપણે જે વસ્તુની અંદર છીએ કે કૃષ્ણ ભાવના મૃતની અંદર, તો આપણે ઈ લોકોની નિંદા કરીએ એટલે તમે જેમ કહો છો કે ભગવાનને તો નથી સારું લાગતું, એ તો ચોક્કસ છે, પણ આપણે પછી એક નિંદાનો એક સ્ટેજ વધારે વધી જાય ને ત્યારે આપણે કૃષ્ણ ભાવના મૃતમાંથી એક સ્ટેપ પાછળ આવતા રહીએ છીએ, એટલે થોડું આપણું ભક્તિભાઈ પતન થતું જાય છે. એના હિસાબે પણ એક એવું છે કે તમે ભક્તોની વધારે નિંદા ન કરાય એમ. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે દરેકના સામેના એમાં પણ આપણે પરમાત્માના દર્શન કરવાના હોય છે, કારણ કે દરેકમાં પરમાત્મા તો વસેલા જ હોય છે. તો જો આપણે એમની નિંદા કરીએ તો પરમાત્માની નિંદા કરી કહેવાય ને? હા, બરોબર. આ એકદમ બરોબર પ્રોપર જવાબ છે. હજી આગળ બીજો કોઈ જવાબ? આનાથી પણ વધારે સચોટ જવાબ? પુણ્ય કર્મનો ક્ષય થાય છે. બરોબર છે. ઓકે, તો હવે આપણે જોઈએ ડેફિનેટલી જલ્પા માતાજી. સોરી પ્રભુજી, પણ નામ અપરાધ જે 10 નામ અપરાધ ગણાવ્યા છે એમાં પણ આ એક છે જ ને? ના, એમાં નથી. એમાં નથી. વૈષ્ણવ અપરાધ લાગે છે, વૈષ્ણવ અપરાધ. અચ્છા, થેન્ક યુ. હરે કૃષ્ણ. ઓકે, તો ધન્યવાદ જલ્પા માતાજી, લીના માતાજી, દર્શના માતાજી. આપના બધાના જવાબ એકદમ સચોટ અને બરોબર છે. હવે એક વધારાનું કારણ આપણે જોઈએ કે આપણે જ્યારે નિંદા સાંભળીએ છીએ ત્યારે આપણી મનની અંદર કેવી ભાવના અને કેવી લાગણીઓ પ્રગટે છે ને એ આપણે કહી શકીએ એકદમ સોર્સ છે કે જે આપણે પ્રગટાવી જ ન જોઈએ, કે જેથી કરીને આપણે આ અપરાધમાં પણ પ્રવૃત્ત ન થઈએ અને બાકી બધી જે પ્રમાણે આપણે ભાગવતમાં અને બધામાં કીધેલું છે આપણી બધી પ્રવૃત્તિઓનો પણ આપણે વિનાશ ન થાય અને આપણે વૈષ્ણવ અપરાધ બી ન કરીએ. તો આમાં તમે જોજો ઘણી વાર આપણે જેમ એક્ઝામ્પલ આપણે કન્ટિન્યુ રાખીએ કે માની લો એક ડિપાર્ટમેન્ટમાં આપણે બધા ટીમ વર્ક ને બધા છીએ. હવે કોઈ એક આપણા છોડીને કોઈ બીજા ટીમ મેમ્બરનું કોઈ આવીને નિંદા કરે તો આપણે માની લો એની સાથે કંઈક એવો બનાવ અણબનાવ કે એવું કંઈ ગમતું અણગમતું થયું હોય તો આપણે ક્યારેક શું છે ખુશ થઈએ જરા, હા જો કેવું સરસ આવે બોલી ગયો, આપણને હવે કંઈક ને કંઈક મટીરિયલ મળ્યો, માલ સામાન મળ્યો. એટલે કે શું આપણી અંદર છે ને ઈર્ષ્યા ભાવ જાગ્યો.
અને ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં અર્જુનને કહે છે કે તું મારાથી ઈર્ષ્યા કરતો નથી, એટલા માટે હું તને આ જ્ઞાનને પ્રદાન કરીશ. એટલે કે આપણે જાણી શકીએ છીએ કે જે આ કળિયુગમાં છે ને, ઈર્ષ્યા અને દમ એ બહુ મોટા દોષો છે. તો આપણી અંદર છે ને આવો ઈર્ષ્યા ભાવ જ કોઈના પ્રતિ બી પ્રગટ ન થાય ને, એનું આપણે કહી શકીએ કે આ મૂળ કારણ છે કે કોઈની પણ નિંદા બી આપણે સહન નહીં કરવાની. ઇવન એ આપણો માની લો દુશ્મન બી હોય ને, દુશ્મનની પણ આવીને જો નિંદા કરે ને તો પણ આપણે છે ને સહન નહીં કરવાની. કારણ કે એ જે દિવસે આપણે સહન કરી લીધી અથવા તો સાંભળી લીધી ધ્યાનપૂર્વક, અથવા તો એની પૂરી વાત બી આપણે સાંભળી લીધી અને અટકાવ્યો બી નહીં આપણે ક્યારેય, એ તરત ને તરત આપણા મનમાં છે ને ઈર્ષ્યા ભાવ પ્રગટ કરે છે. કારણ કે આપણે શું કામ એનું સાંભળીએ. આજે તમે બીજો દાખલો લ્યો, જેમ આપણે માતા અને દીકરાનો લીધો. કોઈ એક માણસ આવીને એના દીકરા કે દીકરી પ્રત્યે કંઈક બોલે, માતા તરત ઓબ્જેક્શન ઉપાડશે, એને આગળ જ નહીં વધવા દે, તરત ને તરત કહેશે ચૂપ રહે, તારે અહીંયા મારા દીકરા દીકરી માટે બોલવાની કઈ જરૂર નથી, મને ખબર છે એ કેવો છે કેવો નથી, હું એની વધારે સારી રીતે જાણું કરાવું છું, તું અહીંયાથી વયો જા, બસ તારે કઈ બોલવાની જરૂર નથી. એટલે કે એ ઇન્સ્ટન્ટેનિયસ એકદમ સ્પોન્ટેનિયસ આપણું રિએક્શન એ માતાનું આવી જાય. પણ આવી રીતે કોઈ બીજા વ્યક્તિ માટે જો આપણે એને સાંભળીએ, એને પૂરેપૂરું બોલવા બી દઈએ ને, તો પણ આપણી અંદર છે ને ઈર્ષ્યાનો ભાવ છે ને આસ્તે આસ્તે પછી ઉન્નત થાય ઓર વધે આપણે. એટલા માટે આપણે કહી શકીએ કે ભાઈ આવી રીતે કોઈ આપણે ભક્તોની નિંદા સદંતર રીતે આપણે સાંભળવાનો એકદમ ક્યારેય આગ્રહ રાખવો ન જોઈએ. હવે આપણે જોઈએ કે ભાઈ આવી રીતે આપણા પોતાનો વ્યવહાર કેવો હોવો જોઈએ બધા લોકોની સાથે. તો એના સંદર્ભમાં આપણે છે કે ભાઈ આપણો પોતાનો જે વ્યવહાર છે એ બધાની સાથે ઝાડની જેમ સહન કરવાનો અને ઘાસની જેમ નમ્ર થવું. હવે આ જે પ્રમાણે અહીંયા એક્ઝામ્પલ આપેલો છે, દાખલો આપેલો છે, એને આપણે સરસ રીતે સમજી લઈએ. જેમ કે એક ઝાડ હોય. હવે ઝાડનું કામ શું હોય? આપણે બધાને ફળ આપવાનું અને બધાને છાંયો બી આપવાનો. અને હવે એની પાસે જે કોઈ પણ ફળ લેવા આવે અથવા એનો કોઈ આશરો લે છાંયોને એના લેવા માટે, ઝાડ જોવે છે આ માણસ સારો છે, આ માણસ ખરાબ છે, આ માણસ દુષ્ટ છે, આ માણસ પાપી છે કે કાંઈ. ગમે તેની પાસે ફળ લેવા આવે, ફળ તોડીને વયો જાય, ઝાડ એમને પોતે લે છે. અને જે એની આશરે આવે, શરણ લેવા આવે અથવા છાંયો લેવા આવે, ઝાડ એને આપે છે. એટલે કે આપણે ભક્તોએ પણ છે ને આવી જ રીતે આપણો વ્યવહાર બીજા પ્રતિ રાખવો જોઈએ, તો જ આપણે સમત્વ ભાવ બીજા તરફ આપણે કેળવી શકીએ. અને હવે ઘાસની જેમ નમ્ર થવું, એનો મતલબ શું છે? આપણે જેમ કે માની લો ઘાસ હોય છે, જમીન ઉપર ઘાસ ઉગેલું હોય, આપણે લોકો એના ઉપર ચાલતા હોઈએ, તો આપણે ચાલતા હોઈએ તો આખું ઘાસ શું કેવું આપણે મોડી જાય અથવા તો દબાઈ જાય, અને ફરીથી પાછો જેવો આપણો પગ એના ઉપરથી નીકળી જાય, ફરીથી પાછું ઘાસ જે છે એના પોતાની સ્થિતિમાં જ આવી જાય આપણે. તો આ રીતે આપણે જોઈ શકીએ કે ભાઈ આપણે ઘાસ કેટલું નમ્ર છે, કેટલું સોફ્ટ હોય છે ઘાસ. ગમે તે લોકો કાંઈ પણ એના લોકો મોટા મોટા ભારી ચીજ વસ્તુ મૂકો, આ કરો તે કરો, અત્યાચાર કરો તે કરો, એટલે કે એની પાછી નોર્મલ પોઝિશનમાં એનું આવી જાય છે. એટલે કે કહેવાનો મતલબ છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં આપણને કહે છે, જે 12મા અધ્યાયમાં જે ભક્તોના જે ગુણ વર્ણવે છે, અને એમાં જે જલ્પા માતાજીએ પણ લીધું કે આપણે 12માંથી લઈને 13માંથી લઈને 19મા શ્લોક સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણ 12મા અધ્યાયમાં બધા ભક્તોના ગુણ બતાવે છે. એમાં શું કહે છે? જે કોઈ પણ માન અપમાનથી, ઠંડી ગરમીથી, સુખ દુઃખમાં, બધી વસ્તુઓમાં, બધી ચીજ વસ્તુઓમાં, બધી સમસ્યાઓમાં, બધા પરિસ્થિતિઓમાં એક સમાન રહે છે. એટલે કે ઘાસની જેમ આપણે એક સમાન રહે છે, એના ઉપર ગમે તેટલું કાંઈ પણ થાય તો પણ એને જરાય કાંઈ ફરક પડતો નથી. એટલે કે આવો ભક્ત, એટલે કે આવી રીતે આપણે પોતે પણ બધા પ્રત્યે, મનુષ્ય પ્રત્યે આવી રીતે રહેવું, સંભાવ દાખવવાનો છે. અને રિટર્નમાં જે છે એક્સપેક્ટેશન તરીકે આપણે કાંઈ ઈચ્છા નથી રાખવાની કે ભાઈ હું એની સાથે આટલો સારી રીતે રહું છું તો એ પણ મને માન આપે, એ પણ મને મારો આદર કરે, મને રિસ્પેક્ટ આપે. આવું કોઈ રિટર્નમાં આપણે એક્સપેક્ટેશન બી રાખવાનું નથી. એટલે કે આપણો પોતાનો ભક્તનો જે વ્યવહાર હોય એ આવી રીતે હોવો જોઈએ. હવે જે છે એના સંદર્ભમાં આપણે એવી જોઈએ, એક બીજો એક્ઝામ્પલ એ પણ છે કે જે બીજા ભક્તો હોય છે એના પ્રત્યે આપણે કેવી રીતે આપણે આપણી અનુકંપા દેખાડવાની જ્યારે એના ઉપર આવી રીતે કઈ પ્રોબ્લેમ કે કઈ આવે છે. તો નિત્યાનંદ ઉપર જ્યારે જગા અને મધાઈ દ્વારા ઈજા થાય છે, ત્યારે ચૈતન્યમાં પ્રભુજી એનો બચાવ કરવા કેવી રીતે આવી જાય છે. તરત ને તરત જગાઈ મધાઈ ઉપર પોતે હુમલો કરે છે, અને એ જે જગાઈ અને માધાઈ જે નિત્યાનંદ સ્વામી હતા, એમને જ્યારે ઈજા પહોંચવા અને એમને ક્ષતિ કરવા આવે છે, ત્યારે તરત ને તરત પોતે ચૈતન્ય મહાપ્રભુ હાથ ઉપાડે છે અને એ લોકોનો પ્રતિકાર કરે છે.
એટલે કે આવી રીતે આપણે સમજવાનું કે બધા પ્રત્યે આપણો કેવી રીતે વ્યવહાર હોવો જોઈએ. ડેફિનેટલી આ એક આપણે કહી શકીએ કે આપણા ભક્ત ઉપર એને જો હુમલો કર્યો તો એનો પ્રતિકાર કરવા માટે ચૈતન્ય મહાપ્રભુએ રિએક્ટ કર્યું. પણ હવે આ જ રીતે માની લો જો એ કોઈ ભક્ત ન હોય અને ભક્તની બદલે બીજા કોઈ ઉપર આવી રીતે રિએક્ટ કરે તો કદાચ હોઈ શકે આપણે રિએક્ટ કરવાની જરૂર ન પણ પડે આપણે. કારણ કે ત્યારે આપણે શું છે, આપણે વિચારીએ કે ચાલો એ તો ભક્ત નથી, પણ આપણે ખાલી ઈ જગા અને માધાઈ જેવા કોઈ એવા અસુર લોકો હોય જેના ઉપર આવી રીતે કરતા હોય તો આપણે વધારે સમજાવી શકીએ કે ભાઈ આ ચીજ જે કરે છે તું ખોટું કરે છે આપણે. પણ જો ભક્ત હોય ડેફિનેટલી તો આપણે એનો ઇન્સ્ટન્ટેનિયસલી તો પૂરેપૂરો પ્રતિકાર કરવો જોઈએ, જે પ્રમાણે માતા એના પુત્ર અને પુત્રીનો બચાવ માટે કેવી રીતે બોલે છે એવી રીતે. હવે આ જે પ્રતિકાર છે આપણે કેવી રીતે કરી શકીએ, તો કે 3 રીતો દ્વારા આપણે કરી શકીએ. સૌ પ્રથમ પહેલા આપણે વિરોધ પક્ષને હરાવવા, એટલે કે જે આવી રીતે હુમલો કરતો હોય ભક્તો ઉપર શબ્દો દ્વારા, વાણી દ્વારા કે કોઈ હથિયાર દ્વારા કે કોઈ પોતાના વર્તન દ્વારા, તો તરત ને તરત આપણે એને હરાવવાનું, એટલે કે એને પરાજિત કરવાનું. એના શબ્દો દ્વારા હોય તો આપણે એને શબ્દો દ્વારા આપણે પરાજિત કરવાનો. કોઈ એવી રીતે એક્શન દ્વારા કરતો હોય અથવા કોઈ હથિયાર કેનાથી કરતો હોય તો પણ આપણે એને પરાજિત કરવાનો આપણા બળ વાપરીને જો આપણે કરી શકતા હોઈએ તો. અને જો આ રીતે કરવામાં આપણે અસમર્થ થઈએ અથવા તો આ રીતે કરવામાં આપણો જીવ બી વયો જાય તો પણ એ આપણને માન્ય છે અને એ પણ આપણી સદગતિ તરફ જ આગળ વધે છે. અને જો આ બંને ચીજો આપણે કરવામાં અસમર્થ થઈએ અને આપણે ફેલ થઈએ તો ડેફિનેટલી એ જગ્યા ઉપરથી આપણે છોડીને ત્યાંથી આપણે ઊભું થઈ જવું જોઈએ. તરત ને તરત ત્યાંથી દૂર ભાગી જવું જોઈએ. આપણે એ જગ્યા ઉપર વધારે બેસવું ન જોઈએ, વધારે સાંભળવું ન જોઈએ, વધારે જોવું પણ ન જોઈએ. હવે એવી જ રીતે આપણે જોશું કે 21 અને 22માં છે આપણે કે તિલક અને તુલસીના મણકા. એટલે કે ઘણા લોકો જે બધા લોકો તિલક કરતા હોય છે પોતાના કપાળ ઉપર ને એવી રીતે, અને બીજું છે નામ અને શરીરને ચિહ્નિત કરવું, એટલે કે પોતાના શરીર ઉપર કંઈક ને કંઈક એવું ચિહ્ન બેસાડે છે, જેમ કે ટેટુ આપણે કહીએ છીએ આજની તારીખમાં બધા બહુ પ્રચલિત છે એ પ્રમાણે. તો આ રીતે જે કરેલું હોય એના માટે પણ પરિણામ મળે છે કે વૈકુંઠ જેટલું સારું સ્થાન બનાવો. એટલે કે એ લોકો જ્યાં જાય છે, કારણ કે શું છે એક આપણે કહીએ ને કે આજે જેમ કે મોટા મોટા બ્રાન્ડેડ બધા હોય એ લોકોનો બધાનું શું હોય છે, નામની સાથે કે લોગો ને બધું હોય છે. આજે ખાલી ટી શર્ટમાં કે એમાં કે માની લો કોઈ બ્રાન્ડેડ નામનું ટી શર્ટ હોય એનો ખાલી એક લોગો હોય, તરત આપણે કહી દઈએ છીએ ને કે આ નામનો જે આ બ્રાન્ડનું આ ટી શર્ટ એને પહેરેલું છે, અથવા તો આ ટાઈપના એને કપડા આવી રીતે પહેરેલા છે, મોબાઈલમાં છે, આ છે, બધી જગ્યા બધાના લોકોનો એક બ્રાન્ડેડનો લોગો હોય છે. તો આવી રીતે જે તિલક અને જે કરેલું હોય છે એ પણ એક આપણે છે ને આપણે કહી શકીએ કે આપણો પોતાનું એક છે ને બ્રાન્ડ અને લોગો છે આપણે. અને એ બ્રાન્ડ અને લોગો દર્શાવવા આપણે જરાય શરમ ન અનુભવવી જોઈએ. કારણ કે આપણે શું છે, આપણે કોને રિપ્રેઝન્ટ કરીએ છીએ બ્રાન્ડ અને લોગો દ્વારા? આપણે ભગવાન શ્રી કૃષ્ણને રિપ્રેઝન્ટ કરીએ છીએ. તો આવી રીતે ભૌતિક દુનિયામાં જે આવા બધા જે બ્રાન્ડ અને લોગોને આપણે બહુ કહીએ ને કે ટી શર્ટ પહેરીને આપણે શર્ટ પહેરીને આપણે બધું કેટલું બધું ડિસ્પ્લે કરીએ છીએ, એમાં આપણી કોઈ મોટાઈ નથી. પણ આવી રીતે જયારે આપણે ભગવાન શ્રી કૃષ્ણને રિપ્રેઝન્ટ કરશું, આપણા મસ્તક ઉપર તિલકની લગાડેલું હોય અને એવી રીતે આપણે કોઈ ચિહ્ન કરેલું હોય તો એ આપણને એ જગ્યાને પણ આપણે સરસ રીતે આપણે પવિત્ર એવી બનાવી શકીએ છીએ. એ રીતે પદ્મ પુરાણમાં વર્ણવેલું છે. અને બીજો ફાયદો એ છે કે યમદૂતો દ્વારા ક્યારેય સંપર્ક કરવામાં આવ્યો નથી. એ આપણે સ્કંદ પુરાણમાં લખેલું છે. એટલે કે ડેફિનેટલી આનો મતલબ શું કે ભાઈ આપણને તરત ને તરત એટલીસ્ટ સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. પછી આપણે યમદૂતોનો સામનો નથી કરવો પડતો અને આપણે નરકમાં નથી જવું પડતું. અને જે બધી યાતનાઓ ભોગવવાની હોય છે એનાથી પણ આપણે બાકાત થઈ શકીએ છીએ. એટલે કે આ એક આપણને બીજો બેનિફિટ છે. આવી રીતે આપણે તુલસી અને મણકા અથવા કોઈ પણ એવા ચિહ્ન લગાડી શકીએ. આજે ઘણા લોકો શું છે, કેવા કેવા બધા ટેટુ કરતા હોય છે પોતાના શરીર ઉપરની. ઘણી વાર તો આખા હાથ પગ ને બધું આખું ચિતરેલું હોય છે ટેટુથી, અને પાછા પરમાનન્ટ ટેટુ હોય છે, એટલે લાઈફ ટાઈમ ટેટુ હોય છે. આવા બધા કરીને શું ફાયદો? એની બદલે આપણે જો ભગવાનનું તિલક કરીએ અને એવા કોઈ ટેટુ બનાવીએ, રાધે કૃષ્ણ, હરે કૃષ્ણ, રાધા કૃષ્ણનો ફોટો એવા કંઈ પણ કરીએ તો કેટલો આપણને ફાયદો થાય. કે હરે કૃષ્ણ મહામંત્ર બી આપણે આખું લખાવીએ આપણે તો કેટલું સરસ આપણને બેનિફિટ છે. અહીંયા યમદૂતોનો પણ સામનો નથી કરવો પડતો અને આપણી જગ્યાને પણ એટલી પવિત્ર બનાવી શકીએ છીએ. અને મૃત્યુ પછી સીધા કૃષ્ણ લોકમાં જાય છે. આ આપણે કહી શકીએ કે એકદમ સર્વોચ્ચ બેનિફિટ છે, જે આપણે પદ્મ પુરાણમાં કહેવામાં આવેલું છે. આપણે એકદમ ઉચ્ચતર લોક છે, એટલે કે બધા સ્વર્ગ લોક જે છે, એટલે કે ઇન્દ્રલોક, બ્રહ્મલોક, દેવલોક, ધ્રુવલોક, આ બધાથી પણ ભગવાનનું ધામ છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે વર્ણવે છે 16મા અધ્યાયમાં અને બધામાં. 15મા અધ્યાયમાં બી આપણને વર્ણવે છે કે મારું ધામ છે સનાતન ધામ છે, અને ત્યાં પહોંચ્યા પછી કોઈ ફરીથી પાછો આવતો નથી. એટલે કે આપણે સીધા કૃષ્ણ લોકમાં જઈ શકીએ છીએ.
હવે આપણે જોશું 23, 25, 26, 27 અને 28. એટલે કે 23 એટલે ફૂલની માળા સ્વીકારી. મને માયા જીતી શકશે નહીં. એટલે કે આવી રીતે આપણે જે ભગવાનને ધરાવેલા જે ફૂલ, પત્ર એટલે કે પુષ્પ, આ બધું જે કાંઈ પણ હોય એને પણ આપણે ધારણ કરીએ, આપણે સ્વીકારીએ અને એને આપણે આપણા માથા ઉપર ચડાવીએ તો એનાથી પણ આપણને આ મોટો લાભ મળી શકે છે. જે પણ શ્રીમદ ભાગવતમના 11મા સ્કંદમાં આપણે 6ઠા અધ્યાયના 46મા શ્લોકમાં ઉદ્ધવ મહારાજ જે છે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મને માયા જીતી શકશે નહીં. એટલે કે આ જે ત્રિગુણી માયા જે છે એના આપણે કહીને કે આપણું કવચ બની જાય છે, આપણું એક રક્ષણ બની જાય છે. આના સંદર્ભમાં મને એક આપણે યાદ આવે છે, આપણે જયારે નાના હતા ત્યારે આપણે જે બોલું હોય ને વિદ્યાનું ઝાડ અથવા તો કંઈક એવું તુલસી પત્ર, આપણે કેવું સરસ રીતે આપણે એમાં ચોપડીમાં ને એમાં રાખતા કે જેથી કરીને આપણને વિદ્યા વધારે આવે ને એ બધું. તો આ જ આપણને ત્યારે નાના હોય ત્યારે ઘણી વાર આ બધી ચીજોનું ખબર ન હોય આપણને, પણ જે પ્રમાણે અહીંયા આપણને જે બધું સંદર્ભ મળે છે, આપણને શાસ્ત્રોમાંથી પણ રેફરન્સ મળે છે, જે ઉદ્ધવ મહારાજજી પોતે કહે છે કે ભાઈ માયા મને જીતી નહીં શકે. તો આ જે ત્રિગુણી માયા જે છે જો એનાથી આપણે કવચ બનાવવું હોય, આપણું પોતાનું પ્રોટેક્શન બનાવવું હોય તો આવી રીતે જે આપણે ભગવાનને ધરાવેલા ફળ, ફૂલ અને જે પુષ્પો ને બધું હોય, આપણે જેમ કે સવારના પોરમાં બી ઓફિસ જઈએ, સ્કૂલ જઈએ તો આપણે જે સેવામાંથી જે ધરાવેલું હોય એને આપણે પ્રસાદી રૂપી લઈને આપણી સાથે ચાલીએ તો કેટલું સરસ રીતે આપણું કવચ તરીકે કામ કરે. માયા પણ આપણને જીતી ન શકે. પછી કહે છે આપણને સ્કંદ પુરાણમાં કે પાપ, કર્મ અને રોગોથી રાહત. આ એક બીજું પ્રોટેક્શન આપણને મળી શકે કે ડેફિનેટલી પાપ કર્મમાં આપણે પ્રવૃત્ત બી ન થઈએ અને જે કંઈ પણ એવા પાપ કર્મ થયેલા હોય તેની આસ્તે આસ્તે અસર બી ઓછી થતી જાય અને રોગોથી પણ આપણને પ્રોટેક્શન મળે. એટલે કે આપણે કહી શકીએ કે આપણે એક જાતની આપણને કહીએ ને કે એન્ટીબાયોટિક જેવું આપણને આ કામ કરી શકીએ આપણે. અને આપણને સરસ મજાનું આપણને કવચ તરીકે બી આપણે જેમ આજની તારીખમાં રોગોથી બચવા માટે આપણે અલગ અલગ વિટામિનો લઈએ, અલગ અલગ આ લઈએ, સપ્લિમેન્ટ લઈએ, બધું લઈએ, તો એ બધાની બદલે જો આપણે આ રીતે ભગવાનનું જ આપણે ફૂલો ધરાવેલા જ આપણી સાથે રાખીએ તો આપણને આ બધાથી આપણને કવચ મળી શકે. આજની તારીખમાં જેમ કે આ કોરોના કાળમાં બધા લોકો આપણે કેટલું પ્રોટેક્શન કરીએ છીએ. બધા લોકો પોતાની સાથે એક સેનિટાઈઝરની હોય ને નાની બોટલ બી લઈને ફરે છે. જ્યાં જાય ત્યાં સેનિટાઈઝર લઈ જાય અને તરત એવું કઈ હાથ પગના ઈડા હોય બોટલ કાઢી અને તરત હાથ સેનિટાઈઝ કરી નાખીએ આપણે. તો એની બદલે આપણે આવી રીતે જો ભગવાનનું ફૂલ બી ધરાવેલો આપણે સાથી રીતે રાખીએ, આપણા એના કરતા વધારે ઉત્તમ સેનિટાઈઝર શું છે આપણને? કઈ જરૂર ન પડે આપણને. પછી ભગવાનના વિગ્રહ સમક્ષ નૃત્ય કરવું. કરોડો જન્મોના સંગ્રહિત પાપ કર્મો બાળી શકે છે, જે આપણે દ્વારકા માતામાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે. એટલે કે આવી રીતે શું છે, આના સંદર્ભમાં આપણે જોઈએ પેલા બધા બાકી બી જોઈ લઈએ. તાળીઓ પાડીને અને નાચવાથી પાપના પક્ષીઓ ઉડી જાય છે. દ્વારકા માતામાં લખેલું છે, આમાં નારદ મુનિ કહે છે આપણે. એટલે કે આનો મતલબ શું છે, આપણે જયારે ભગવાનના દર્શન કરવા જઈએ, ભગવાનનું ત્યાં જયારે કીર્તન થતું હોય, આરતી થતી હોય ત્યારે આપણે શું છે સરસ રીતે આપણે આરતીમાં ભાગ લેવાનું, આપણે તાળીઓ પાડવાની, આરતીઓ ગાવાની, કીર્તન થતા હોય તો આપણે સરસ રીતે આપણી બોડીને પણ થોડી ઘણી આપણે હલાવવાની અને સંપૂર્ણ રીતે જો આપણે એમાં તન્મય થઈ શકતા હોઈએ, એકદમ નાચી શકતા હોઈએ તો બહુ જ સારું છે. પણ ઘણા લોકોને આજની તારીખમાં એમ લાગતું હોય બધાની સામે કેવી રીતે નાચવું, સારું લાગશે નહીં લાગે, આમ લાગશે તો એ શું વિચારશે, એટલે આવા બધા ઘણા બધા વિચારો આપણા મનમાં હોય છે. એટલે કે શું છે, આપણે આપણી પોતાની જાતને છે ને ભગવાન શ્રી કૃષ્ણમાં પોતે તલ્લીન નથી કરી શકતા, તન્મય નથી કરી શકતા. આ બધા આવરણો છે ને આપણને આડા આવે છે. તેમ છતાં પણ આપણે આસ્તે આસ્તે કરીને શરૂઆત કરી શકીએ. ઘણા લોકોને નાચવું ન ગમતું હોય તો એટલી સરસ રીતે તાળી વધારે, એટલીસ્ટ મોઢા ઉપરના જે એક્સપ્રેશન્સ હોય ને એ તો પ્રફુલ્લિત કરી શકે. મન ઉપર કેટલો આનંદ લાગે છે, સરસ મજાની આરતી થાય છે, કીર્તન થાય છે, જપ થાય છે, તો પોતે આનંદની તો બધું તો મહેસૂસ કરી શકે, એ તો પ્રગટ કરી શકે. અને થોડા ઘણા હાથના જેસ્ચર્સ અથવા પગના આમ તેમ તો કરી શકે, ભલે સંપૂર્ણ રીતે નાચી ન શકતા હોય તો, થોડોક વાંધો આવતો હોય તો. આ રીતે આપણે ભગવાનના વિગ્રહ સામે આપણે પર્ટિક્યુલરલી આરતી, કીર્તન ને બધું જયારે થતું હોય તો સરસ રીતે આ થોડું ઘણું આપણે બોડી લેંગ્વેજને આપણે દેખાડવું જોઈએ. અને આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ, જેમ કે આજની તારીખમાં આપણને કોઈ મનગમતું ગીત આવતું હોય તો તરત ને તરત આપણું બોડી રિએક્શન કેવું, તરત આપણે કાં તો મનમાં ને મનમાં ગાવા માંડીએ. આપણા હાથમાં કઈ પેન કે કંઈક હોય તો ટક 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 કરીને આપણે ટેબલ ઉપર કેમ બેઠા હોય તો ટક ટક કરીને પેને આપણે ઘુમાવવા માંડીએ. અથવા તો આપણે આરામથી ખુરશી ઉપર બેઠા હોઈએ તો આપણે શું છે પગ આમાં થોડાક અંદર નીચેથી આપણે હલતા જતા હોય આપણે, અને એ જ આપણે મનમાં ને મનમાં, કારણ કે આપણું સરસ મજાનું ગીત વાગતું હોય આપણે. તો આવા જ ભાવો, ઇન્સ્ટન્ટેનિયસ ભાવો, સ્પોન્ટેનિયસ ભાવો આપણે જયારે ભગવાનની આરતી અને ભગવાનના જયારે દર્શન કરતા હોય એ પણ આપણી અંદર
આવવા જોઈએ. એવું નહીં કે આપણે એને બનાવટી પ્રગટ કરવાના છે. જ્યારે આવી રીતે નેચરલી આવી જાય ત્યારે આપણે કહી શકીએ કે આવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં એમાં આપણે પ્રવૃત્ત થયેલા છે અને ઉન્નત થયેલા છે આપણે. અને તાળીઓ પાડીને અને નાચવાથી પાપના પક્ષીઓ ઉડી જાય છે. એક દાખલો અહીંયા આપેલો છે. તો જેમ આપણે શું છે ઘણી વાર આપણે જેમ માની લો પક્ષીઓને બધા આપણે એક જગ્યાએ બેઠા હોય, બધા કોઈ ચણ ખાતા હોય કે કંઈ થતા હોય, આપણે જેવા જઈએ અને જરાક આમ તાળી વગાડે કેવા બધા પક્ષીઓ ઉડી જાય. તો આ રીતે જ એક દાખલો આપીને અહીંયા દ્વારકા આ મહાત્મા નારદ મુનિ આપણને કહે છે કે જ્યારે આપણે ભગવાનના વિગ્રહ સામે આપણે આવી રીતે આપણા કે બોડી મુવમેન્ટ જે આપણે વ્યક્ત કરીએ છીએ, તો આવી રીતે આપણા જે પાપો જે બધા છે એ બધા જે પક્ષીઓ જે છે પાપના પક્ષીઓ એ પણ ઉડી જાય છે. હવે આના સંદર્ભમાં મેં આપણને એક ચીજ જણાવીશ. જેમ કે આપણે માની લો કોઈ સ્ટાર્ટિંગમાં આપણે કોઈ એવા મોટિવેશન ક્લાસીસમાં ને એમાં આપણે જઈએ અને ત્યારે શું છે વચ્ચે વચ્ચે આપણે જે સ્પીકર બોલતો હોય પછી આપણે શું લોકો શ્રોતા લોકો જે લોકોને કાંઈ પણ ગમતું હોય તો તરત કેવું તાળી ને બધું વધારે વગાડે આપણે અને એવી રીતે બધાને કહે આપણને. તો એ પણ એક સ્પોન્ટેનિયસ એ લોકોનું રિએક્શન છે. તો હવે આના સંદર્ભમાં એક થોડુંક લાઇટર મુવમેન્ટ તરીકે આપણને એક જોક્સ તરીકે જરાક જણાવું છું કે એક આપણે એક શ્રોતા હતો. આપણે બધા શ્રોતા લોકો બેઠા હોય છે ને એક સ્પીકર હોય છે. હવે સ્પીકર કહે છે કે ભાઈ આપણે બધાને તાળી વગાડવા માટે એકદમ છૂટ છે અને એ સ્ટાર્ટિંગમાં બધાને મોટિવેટ કરવા માટે શું છે એક તાળી વગાડવાના છે ને 2-3 ફાયદા જણાવે છે. પહેલો ફાયદો શું કહે છે કે ભાઈ આપ તાળી વગાડશો ને તો આપની આજુબાજુમાં કોઈ માની લો સૂઈ ગયો હોય અથવા તો ડાઉન થઈ ગયો હોય અથવા તો નિંદર આવતી હોય તો કરીને તરત ઊભો થઈ જશે. પહેલો બેનિફિટ એ બતાવે છે. એટલે કે એ જે સ્પીકર હોય છે એ પ્રમાણે બતાવવા માંગે છે કે ભાઈ શ્રોતાજનોને મોટિવેટ કરવાની પાછળના કારણો બધા કેવા હોતા હોય છે. એટલે કે આવી રીતે બાકી બધા લોકો ઊંઘમાંથી ઉઠી જશે. પછી બીજું કારણ બતાવે છે કે માની લો અહીંયા થોડા ઘણા મચ્છર ને આ તે બધું હશે તો આપ જે તાળી વગાડશો ને તો એ બધા મચ્છર ને બધા છે ને દૂર ભાગી જશે. એટલે આપણે અહીંયા શું છે ઓલું જે મચ્છર વગાડવાનું છે બધું આપણે યુઝ કરવું પડે ને યુઝ નહીં કરવું પડે. એક બીજો બેનિફિટ બતાવે છે. અને હજી એક બીજો ત્રીજો બેનિફિટ બતાવે છે જેનાથી કરીને બધા શ્રોતાજનો છે ને જોરથી તાળી વગાડે છે. એ શું બેનિફિટ હોય છે કે ભાઈ એ કહે છે કે ભાઈ એવું કહેવામાં આવે છે આપણા શાસ્ત્રમાં, આ જસ્ટ એક જોક્સ તરીકે છે કે આપણે જે અહીંયા લાઈફમાં આવ્યા છે ને આપણા દરેક શ્વાસ છે ને નિશ્ચિત છે. કેટલા શ્વાસ આપણે લેવાના છે, કેટલું ખાવાના છે, કેટલું આપણને ભણવાનું છે, કેટલું આપણે પૈસો થશે, કેટલી આપણી પત્નીઓ થશે, કેટલું સુખ મળશે, એવી રીતે બધું વર્ણવે છે. અને એ રીતે કે છે એક તાળી વગાડવાનો પણ છે ને એક કોટો છે આપણી લાઈફમાં. અને એ કોટો જો આપણે આ લાઈફમાં પૂરો ન કરીએ ને તો આવતો જન્મ છે ને આપણને એવો મળશે કે આપણે છે ને તાળીઓ જ વગાડવી પડશે. સમજી શકો છો કે તાળીઓ આવી રીતે કોણ વગાડતું હોય. એટલે કે જો તમને એવી ટાઈપનો કોટો અથવા એવું ટાઈપનો નો જન્મ લેવો હોય તો પણ તમારે આ જન્મમાં જેટલી તમારે તાળી વગાડવાની છે ને એ કોટો તમે પૂરો કરી દો. તો આવી રીતે લાઈટ મુવમેન્ટમાં એટલે કે જોક્સ તરીકે સંદર્ભ તરીકે કે ભાઈ આપણે આવી રીતે જયારે ભગવાનના વિગ્રહ સામે હોઈએ તાળી વગાડવામાં શું વાંધો આવે છે આપણને? ચાલો નાચી નથી શકતા તો તાળી તો વગાડી શકીએ. અને એ પ્રમાણે જો આપણે લઈએ કે તાળીનો કોટો આપણે પૂરો કરી લીધો તો એટલીસ્ટ આવતા જન્મમાં પણ એવો જન્મ તો નહીં મળે કે આવી રીતે બે હાથે જોર જોરથી આપણે તાળી વગાડવી પડશે. હવે પછી જોઈએ 25માં આપણે કહે છે ભગવાનના વિગ્રહ સમક્ષ આપણે દંડવત પ્રણામ. એટલે કે ડેફિનેટલી સાષ્ટાંગ દંડવત પ્રણામ અશ્વમેઘ યજ્ઞ કરતા ચડિયાતું છે જે આપણે નારદીય પુરાણમાં વર્ણવેલું છે. તો આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે જ્યારે બી ભગવાનના આપણે વિગ્રહ સામે દર્શન કરવાને એમાં જઈએ ત્યારે આપણે દંડવત પ્રણામ કરીએ છીએ. અને ઘણા લોકો શું છે એ દંડવત પ્રણામ બી આપણે એટલા સરસ રીતે કરતા હોય છે કે આખું પોતાની બોડીને આપણે ફ્લેટ કરીએ છીએ. પર્ટિક્યુલર જ્યારે આપણે ઇસ્કોન મંદિરમાં ને એમાં બધામાં જઈએ છીએ ત્યારે આવી રીતે આપણને જોવા મળે છે. હાથ એકદમ સામે એકદમ સ્ટ્રેચ આઉટ કરેલા હોય છે, બોડી આખી પૂરેપૂરી સ્ટ્રેચ આઉટ કરેલી હોય છે અને એવી રીતે ભગવાનને દંડવત કરીને આપણે પ્રણામ કરે છે. તો એ રીતે પણ આપણે ડેફિનેટલી કરવા જોઈએ કારણ કે જે પ્રમાણે શાસ્ત્રમાં લખેલું છે નારદીય પુરાણમાં એક અશ્વમેઘ કરવા જેવું આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. પછી 26માં કહે છે ભગવાનનું સ્વાગત કરવા ઊભું થવું. એમાંથી આપણને બ્રહ્માંડ પુરાણમાં જે સંદર્ભ મળે છે કે બધા આપણા પાપ કર્મો ધોવાઈ જાય છે. તો આના સંદર્ભમાં બી આપણે જોઈએ સૌપ્રથમ જ્યારે આપણે માની લો આપણે હવેલી કે બધામાં આપણે જાતા હોઈએ તો ઘણીવાર આપણે શું દર્શનનો ટાઈમ હોય છે. તો દર્શનનો ટાઈમ હોય એની પહેલા આપણે દરવાજાને બધા બંધ થયેલા હોય અને ભક્ત લોકો શું ત્યાં બધા આપણે
ભીડ બનાવીને બધા બેઠા હોય કે એવી રીતે કંઈક ને કંઈક પોતે એક્ટિવિટી કરતા હોય. જેમ કે માની લો આપણે શ્રીનાથજીના મંદિરનું એક્ઝામ્પલ લઈએ. જ્યારે મંદિર ન ખુલવાનું હોય ત્યારે એના જે પગથિયા જે છે અથવા લાંબી આખી લાઈન લાગી જાય છે અને ત્યાં બધા હોય છે. અને પછી જ્યારે મંદિર ખુલવાનો જે સમય પાસે આવે છે અને દર્શન ખુલવાનો જ્યારે સમય પાસે આવે છે ત્યારે આસ્તે આસ્તે તમે જોજો ભક્તો બધા ઊભા થતા જાય છે અને એ લોકો કંઈક ને કંઈક એવી રીતે ભગવાનનો નાદ કરે છે, ભગવાનને પુકારે છે, ભગવાનને બોલાવે છે. અને માની લો 1-2 મિનિટ કે દર્શન ખુલવાને મોડું થાય ત્યારે લોકો ઓર જોરથી બોલે છે, એટલે કે ભગવાનને પુકારે છે. તો આ બધું ચીજ શું છે કે ડેફિનેટલી આપણે જ્યારે ભગવાનના દર્શન કરવા માટે આપણે જ્યાં હોઈએ ત્યારે આવી રીતે કંઈક આપણને સામેથી આવી કોઈક એક્ટિવિટીમાં આપણે પ્રવૃત્ત થવું જોઈએ. તો આપણે એમાં એક્સાઇટમેન્ટ દેખાડવાનું છે આપણે કે હા ચાલો મારે ભગવાનના દર્શન કરવાના છે. આપણે જેમ કે હવે હજી એક દાખલો લઈએ. જેમ કે માની લો આપણે વરઘોડો હોય અને એ આપણે વરઘોડો આવતો હોય ત્યારે સાસુમાં કેવી રીતે વરરાજાને પોતાના જમાઈને પોખવા માટે પહેલેથી ત્યાં દરવાજા ઉપર જઈને ઊભી રહે છે અને એના જમાઈની રાહ જોવે છે. મારો જમાઈ આવે, વરઘોડો આવે અને હું એને પોખું. થાય છે કે નહીં? તો આવી જ રીતે આપણે પણ ભગવાનના આપણે દર્શન ને બધું કરવા જઈએ ને ત્યારે આવો આપણો એક્સાઇટમેન્ટ દેખાડવો જોઈએ, આવો ઉત્સાહ આપણી અંદર આવવો જોઈએ. અને એવી રીતે આપણે સરસ રીતે એને વધાવવા, આગતા સ્વાગતા કરવા. ઘરમાં કોઈ આપણું મહેમાન બી આવે છે, આપણે કેવા જઈને ઉભા થઈને એને આગતા સ્વાગતા કરીએ છીએ. અને જો બહુ મોટો વીઆઈપી હોય તો આપણે 1 કિલોમીટર સુધી દૂર જઈએ છીએ. આપણે ચાલો જ્યાં આવશે ત્યાંથી આપણે એને આગતા સ્વાગતા કરતા આપણે એને લઈ આવશું આપણે. એટલે કે આવી રીતે પણ ભગવાનના આપણે સ્વાગત કરવા માટે ઊભું થવું જોઈએ. એવો ઉત્સાહ અને આપણો પ્રોત્સાહન દેખાડવું જોઈએ. પછી 27મા પોઈન્ટમાં કહે છે વિગ્રહનું અનુગમન કરવું. એટલે કે યથયાત્રામાં અનુગમન એટલે કે ફોલો કરવું આપણે. અને રથયાત્રામાં જોડાવું, વિષ્ણુ સન્માન, ઐશ્વર્ય, ભવિષ્ય પુરાણમાં એ રીતે લખેલું છે. તો જેમ કે આપણે રથયાત્રાનું જે પ્રમાણે એક્ઝામ્પલ આપેલું છે એને જ લઈએ. રથયાત્રામાં બી આપણે તમે જોશો કેટલી બધી સેવાઓ હોય છે. રથની આગળ ઘણા લોકો કીર્તન ને બધું કરતા હોય છે. સાથે સાથે રથને હાંકવા માટે બધા લોકો હોય છે. પછી રથની આજુબાજુ બધા લોકો દોરી બાંધેલીને એને પકડીને બધા ચાલતા હોય છે. રથની પાછળ બી એટલા બધા લોકો હોય છે. તો આવી રીતે પણ ક્યારે આપણને અવસર મળે તો આ બધી આપણે યથયાત્રાને આખી જે 2-3 કિલોમીટરની જે યાત્રા હોય, યથયાત્રા જેમાંથી નીકળતું હોય એમાં આપણે સરસ રીતે જોડાઈ શકીએ છીએ અને આ બધી ચીજોનો આપણે લાભ લઈ શકીએ છીએ આપણે. તો એના પ્રમાણમાં પણ આપણને જાણવા મળે છે એ પણ આપણે વિષ્ણુ સમાન ઐશ્વર્ય. એટલે કે જ્યારે આપણે આ શરીર છોડીને જાશું વિષ્ણુ સમાન આપણને એવો ઐશ્વર્ય મળશે. આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે બધું ઐશ્વર્ય છે 6 ચીજનું. આપણી પાસે પણ એવું ઐશ્વર્ય આપણને પ્રાપ્ત થાય છે. એટલે કે ઇનડાયરેક્ટલી આપણને શું છે કે સ્વર્ગ લોકથી પણ આપણે ઉપર જશું અને એવી રીતે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ જેવો આપણે ઐશ્વર્ય આપણે ત્યાં માણી શકશું આપણા પોતાની અંદર આપણને. એવી આ રીતે આપણે ભવિષ્ય પુરાણમાં વર્ણવેલું છે. પછી આપણે 28 પોઈન્ટમાં છે કે મંદિર અથવા તીર્થ સ્થાનોમાં જવું. એટલે કે એના બેનિફિટ રાખીને ભવસાગર પાર કરી જાય છે. ભવસાગર એટલે કે આપણે ભૌતિક દુનિયા, એટલે કે આ મૃત્યુલોક. એટલે કે આને પાર કરી જવું મીન્સ ફરીથી પાછું અહીંયા આપણે આવવાની જરૂર રહેતી નથી. જો આવી રીતે આપણે ભગવાનના તીર્થ સ્થાનોમાં અથવા તીર્થ સ્થળોમાં જઈએ, ત્યાં જઈને ભગવાનની ભક્તિ કરીએ ને બધું કરીએ તો માતાના ગર્ભાશય રૂપી કારાગરમાં ફરી પાછા જવું પડતું નથી. હરિભક્તિ સુબોધયમાં લખેલું છે. આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે માતાના ગર્ભમાં જે આપણે બાળક તરીકે હોઈએ છીએ કેટલી નાની જગ્યા હોય છે, કેટલી સંકુચિત જગ્યા હોય છે. બાળકનો કેવો આમ કરીને એકદમ આપણે આસ્તે આસ્તે વિકાસ થતો હોય છે. એને મુવમેન્ટ કરવાની પણ કોઈ જગ્યા રહેતી નથી. એટલે કે ઇનડાયરેક્ટલી આનો મતલબ શું છે કે આમાં પણ આપણે ફરીથી પાછું એવી રીતે આપણે કારાગૃહમાં, એટલે કે ટાઈપનું પણ એક તો બંધન જ છે ને આપણે જ્યાં સુધી આપણે ગર્ભાશયમાં હોઈએ છીએ ત્યાં સુધી. એટલે કે ફરીથી પાછું આપણે જન્મ લેવું પણ જરૂરી પડતો નથી. એટલે કે ફરીથી પાછા આપણે એ કારાગૃહમાં કે એવી રીતે જવું પડતું નથી જો આવી રીતે આપણે ભગવાનના તીર્થ સ્થાનમાં જઈએ તો. હવે આપણે જોશું 29, 30, 31 અને 32 મંદિરનું પરિભ્રમણ. એટલે કે ડેફિનેટલી આપણે ઘણા લોકો આપણી રીતે કરતા જશું. આપણે જયારે ભગવાનના દર્શનમાં જઈએ છીએ ત્યારે આપણે પરિક્રમા કરીએ છીએ અને આપણે નોર્મલી આપણે એ જે વિગ્રહ હોય એની પણ આપણે પરિક્રમા કરીએ છીએ અને ઘણીવાર આખા મંદિરની પણ આપણને જો સુવિધા એવું હોય તો આપણે એની પણ આપણે પરિક્રમા કરીએ છીએ અને નોર્મલી આપણે મિનિમમ 3 વાર પરિક્રમા આપણે કરવી જોઈએ. અને એ જે ભગવાનનું જે છે એના જમણી બાજુથી આપણે શરૂ કરવી જોઈએ. મારા ખ્યાલથી આ બધા આનાથી પરિચિત જ હશો. તો એનો પણ બેનિફિટ શું છે, જન્મ અને મૃત્યુની પરિક્રમાનો પ્રતિકાર કરી શકે છે. એટલે કે આ જે આપણે શું છે
મૃત્યુલોકમાં આવીએ છીએ, શરીર નાશ પામે છે, ફરીથી પાછો જન્મ લેવો પડે છે, હોઈ શકે મનુષ્ય યોની મળે ન મળે, કોઈ પ્રાણી જીવન મળે, એટલે કે આપણા માટે પણ એક પરિક્રમા જેવું છે આપણે. તો આ જે પરિક્રમા છે એ કેટલી બધી તકલીફદાયક છે, કારણ કે આમાં આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિ બધી તકલીફો ભોગવવી પડે છે. તો આ પરિક્રમા કરવી આપણને ગમે નહીં. એટલે કે આ પરિક્રમાથી જો આપણે છુટકારો મેળવવો હોય તો આપણે ભગવાનની પરિક્રમા કરવાની, મંદિરની પરિક્રમા કરવાની. અને બીજું કહેવામાં આવેલું છે કે સમગ્ર બ્રહ્માંડમાં મુસાફરી કરવા અને ગંગાની મુલાકાત લેવા બરાબર છે. આપણને ડેફિનેટલી આપણે અહીંયા આવ્યા છીએ, આપણે જે સિટી અથવા જે શહેરમાં રહેતા હોય એમાં આપણને ફરવાનો કેટલો શોખ હોય છે. પછી આપણે જે સ્ટેટમાં રહેતા હોય આપણે કે સ્ટેટમાં આપણને ફરવાનો કેટલો શોખ હોય છે. પછી આપણે જે દેશમાં રહેતા હોય દેશમાં પણ આપણને ફરવાનો કેટલો શોખ હોય છે. અને પછી એવી રીતે આપણને ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગ એ કરવાનો કેટલો બધો શોખ હોય છે. એટલે કે આ દુનિયામાં આવ્યા છે તો એટલીસ્ટ આપણે કે ને દુનિયા જોઈને તો જઈએ, દુનિયા માણીને તો જઈએ. તો હવે વિચારવામાં બ્રહ્માંડ આપણે ફરવાનો આપણને ક્યારે વિચાર આવે છે? ડેફિનેટલી નોટ. પણ આ જે પ્રમાણે આપણે મંદિરની પરિક્રમા કરીએ તે આપણા સમગ્ર બ્રહ્માંડની મુસાફરી અને ગંગા જેવી જે આપણે પવિત્ર નદી છે એની મુલાકાત લેવા બરાબર આપણે વર્ણવેલું છે. એટલે કે નહીં કે આપણે આપણા સિટી, રાજ્ય, દેશ, આંતરરાષ્ટ્રીય ટુરિસ્ટ પ્લેસ ની બધાની પરિક્રમાથી અલગ વાત થઈ ગઈ, પણ ઇવન આખા બ્રહ્માંડની પરિક્રમાની સાથે આપણે એને સરખામણી કરવામાં આવેલી છે. જો આવી રીતે આપણે આપણા મંદિરો અને વિગ્રહની આપણે પરિક્રમા કરીએ તો. અને ડેફિનેટલી આપણે ગંગોત્રી ગયા હોઈએ તો બહુ સારું છે, પણ જો ન જઈ શક્યા હોય તો એની પણ આપણે મુલાકાત અથવા એને આપણે વિઝિટ કરેલી છે એનું પણ આપણને પુણ્ય મળી શકે છે. પછી 30મું એટલે કે અર્ચના. તો શ્રીમદ ભાગવતમના 10મા અધ્યાયના 81 શ્લોકમાં 81 અધ્યાયમાં 19મા શ્લોકમાં સુદામા કહે છે, અર્ચના કરવાથી સ્વર્ગ, ત્રણેય લોકનું સ્વામિત્વ, ભૌતિક જગતની સંપત્તિ અને યોગ સિદ્ધિ મળી શકે છે. એટલે કે અહીંયા વિચારો આપણે થોડી ઘણી સંપત્તિ મળેલી હોય છે તો આપણને કેટલું બધું લાગે છે. અહીંયા તો જે પ્રમાણે નારદ મુનિ કહે છે, સુદામા કહે છે, ત્રણ લોકનું સ્વામિત્વ મળી શકે છે આપણને. ખાલી ભગવાનની અર્ચના કરવાથી આપણને સ્વર્ગ બી પ્રાપ્ત થાય છે અને ભૌતિક જગતની જે કાંઈ પણ બધી સંપત્તિઓ છે એ પણ આપણને પ્રાપ્ત મળી શકે છે જો આવી રીતે આપણે ભગવાનની આપણે અર્ચના કરીએ તો. અને ડેફિનેટલી વિષ્ણુ પુરાણમાં પ્રમાણે કીધેલું છે પ્રમાણે વૈકુંઠ જશે, એટલે કે વૈકુંઠ ધામ આપણને પ્રાપ્ત થઈ શકે છે, જે આપણે બધા સ્વર્ગલોકથી પણ આપણે ઉપર છે એ રીતે. પછી 31મા પોઈન્ટમાં કહે છે આપણે પ્રભુને સેવા પ્રદાન કરવી, એટલે કે જેમ રાજાની આપણે સેવા થવી જોઈએ. શ્રીમંત પુરુષોએ મંદિરો બનાવવા જોઈએ અને સેવા કરવી જોઈએ. તો આ જે 2 પોઈન્ટ લીધેલા છે એક એક કરીને જોઈએ આપણે. પ્રભુની સેવા કરવી એટલે કે શું? આપ લોકોમાંથી ઘણા લોકો અત્યારે સવારે ઉઠીને સરસ મજાની ભગવાનની સેવામાં પ્રવૃત્ત થતા હશો. ભગવાન સરસ મજાના પવિત્ર થઈને સ્નાન બાન કરીને આપણે ભગવાનના પૂજા રૂમમાં જતા હશો, આપણે ભગવાનને આપણે ઉઠાડતા હશું, શરૂઆત આપણે ઉઠાડવાથી કરતા હશું. પછી ઉઠાડીને પછી આપણે ભગવાનને પણ સ્નાન કરાવતા હશું, ભગવાનને આપણે વાઘા પહેરાવતા હશું, ભગવાનને આપણે ભોગ ધરાવતા હશું, ભગવાનની આપણે આરતી કરતા હશું. આ બધી ચીજો આપણે જે કરીએ એ બધી આપણે ભગવાનની સેવા કરવામાં આવે. તો આ જે આપણે સેવા કરીએ ત્યારે આપણો ભાવ અને કેવો હોવો જોઈએ? જેમ કીધેલું ને કે જેમ રાજાની સેવા, એટલે કે પહેલાના વખતમાં લોકો જેમ રાજા લોકોની કેવા સેવા કરતા, એટલે કે એનાથી પણ ઉપર આપણે એવી રીતે ભગવાનને આપણે સમજવા જોઈએ કે જે એકદમ સર્વોપરી અને સર્વોચ્ચ છે, આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે જે સર્વોત્તમ છે. આ રીતે આપણે એને રાજાથી પણ ઊંચી પદવી આપીને આપણે એની સેવા કરવી જોઈએ આપણે. અને બીજો પોઈન્ટ એ છે કે શ્રીમંત પુરુષોએ મંદિરો બનાવવા જોઈએ અને સેવા કરવી જોઈએ. એટલે કે આના સંદર્ભમાં ડેફિનેટલી આ કદાચ આપણા બધા લોકો માટે પોસિબલ હોય ન હોય નથી જાણતો એટલું, પણ જેની પાસે આટલી બધી સરસ મજાની સુખ સગવડ ને બધું હોય, ભગવાને સંપત્તિ આપેલી હોય, કારણ કે એ પણ તો ભગવાનની જ કૃપા છે. એમની કૃપા દ્રષ્ટિથી જ આપણને બધું મળેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે આપણામાં જે કાંઈ પણ સામર્થ્ય જે છે એ બધું હું જ છું. એટલે કે આપણામાં સુંદરતા હોય, ધન સંપત્તિ હોય, આપણામાં એવી કોઈ શક્તિ હોય, આપણામાં એવી કોઈ આપણે માની લો આપણે એક્સ્ટ્રા ટેલેન્ટ હોય, એવી ટાઈપની કોઈ કાબેલિયત હોય, લાયકાત હોય, તે બધું ભગવાન શ્રી કૃષ્ણની જ દેન છે. એમના થકી જ આપણને પ્રાપ્ત થયેલું છે. આપણે કોઈ ચીજના આપણે કરતા માની જ ન શકીએ અને સ્વામિત્વ માની જ ન શકીએ. જેમાં જે પણ જલ્પા માતાજી આપણને સરસ રીતે જે બધા ગુણો વર્ણવ્યા એમાં એક આવતું હતું કે રાગ, દ્વેષ, ક્રોધ અને અહંકારથી દૂર થવાનો, સ્વામિત્વ ભાવ નથી કેળવવાનો અને કર્તા ભાવ બી નથી કેળવવાનો. આ બધા જે આત્મ સાક્ષાત્કાર જેને થયેલું હોય એના લક્ષણો છે. તો આવી રીતે પણ જેની પાસે આવી કોઈ ઐશ્વર્ય હોય તો એ પોતે પ્રયાસ કરી શકે આવા મંદિરો બંધાવીને. જરૂરી નથી બહુ મોટું મંદિર બનાવવું,
કે 200, 500, 1000 કે લાખ, 2 લાખની સંખ્યામાં બધા લોકો એમાં એકત્રિત થઈ શકે ને બધી ચીજો માણી શકે. પણ જેમ કે આપણને કોઈ એવો અવસર મળે અને આપણી પાસે એવી સગવડ હોય તો એક નાનકડું, જેમ કે આપણે કહીએ ને કે આપણા બિલ્ડિંગની નીચે કે ક્યાંક એવી કોઈ જગ્યા કે કોઈ 50-100 સ્ક્વેર ફીટમાં બી આપણે સરસ મજાનું ભગવાનનું મંદિર બનાવી શકીએ છીએ આપણે. અને એમાં બનાવવા માટે પણ બહુ એવો કઈ મોટો ખર્ચો ન આવે. પણ હા, એ બધી ચીજો આપણને એવી ઉપલબ્ધ થવી જોઈએ. કારણ કે ઘણીવાર આપણી પાસે શું છે, પૈસાનો અથવા દ્રવ્ય ધન હોય છે, પણ એવી જગ્યા ને એવી અનુમતિ ને એવી પરમિશન મેળવવામાં આજની તારીખમાં બહુ પ્રોબ્લેમ આવે છે. તો જ્યાં આપણને આવો સદભાગ્ય મળે તરત ને તરત આપણે એને કેપિટલાઇઝ કરવું જોઈએ, આપણે તકને ઝડપી લેવી જોઈએ અને એ મંદિર બાંધવાનું આપણે પુણ્ય રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ. પછી 32મા પોઈન્ટ એટલે ગાવું. એટલે આપણે નાચવાની બરોબર જ છે આપણે. એટલે જાપ કરવાની 3 રીતો છે આપણે, ગાયન, સંકીર્તન અને જાપ. એટલે કે આપ આ સૌ જાણો છો અને અલગ અલગ રીતે આમાં પ્રવૃત્તિ થયેલા જ હશો. બધા લોકો જાપ તો કરતા જ હશે અને સંકીર્તનમાં બી જોડાતા હશે અને ગાયન રૂપે બી આપણે પોતે પ્રવૃત્ત થતા હશે. જી ભાવિ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આજે શ્રીમંત પુરુષો મંદિર બનાવવા જોઈએ અને સેવા કરવી જોઈએ. તો આઈ થિંક લાસ્ટ ક્લાસમાં કે એના આગળના ક્લાસમાં આપણે કીધેલું, એટલે મીન્સ એક કસામ હતું, મને એક્ઝેક્ટલી યાદ નથી, કે મંદિરો બનાવવા ના જોઈએ. કંઈક એનું કંઈક આપણું જે લિસ્ટ હતું એમાં એક હતું બેઝિકલી. હા, એટલે બરોબર. બે વસ્તુ કોન્ટ્રાડિક્ટ નહીં થતી એટલે થોડું. ના પ્રભુજી, કોન્ટ્રાડિક્ટ નથી થતી અને ધન્યવાદ આપના પ્રશ્ન બદલ. પ્રશ્ન આપણો એકદમ સરસ છે આપણે, અને ડેફિનેટલી આપણે આગલા પ્રકરણમાં એક પોઈન્ટ હતો કે મંદિરો બંધવા માટે બહુ ઉત્સુકતા ન દાખવી જોઈએ, એવી રીતે પોઈન્ટ હતો. ક્લિયરલી આઈ રિમેમ્બર ધેટ. તો એના સંદર્ભમાં આપણે ત્યારે જણાવ્યું હતું કે ઘણા લોકો જે આવે મંદિર બનાવવાનું જે પોતાની ઉત્સુકતા દેખાય છે, એની પાછળનો મોટિવ અથવા એની પાછળનો ધ્યેય શું હોય છે. તેના સંદર્ભમાં આપણે 2-3 દાખલા બી લીધેલા હતા કે કોઈ બાબાજી હોય છે, કાં કોઈ કેવા પોતાની જાતને એવા મોટા મોટા નામને ટાઇટલ આપી દે છે. કોઈ એક્ઝેક્ટલી આપણે નામને ન લઈએ, કે એવા મોટા મોટા સંસ્થાઓ બી સ્થાપે છે મંદિરના બહાને. મંદિર એ ખાલી આગળ એક પ્રતિક રૂપી હોય છે અને પાછળથી એની આખી મોટી સંસ્થાઓ ને બધી એવી ચાલતી હોય છે. અને એમાં ઘણા બધા એવા બધા અલગ અલગ કાર્યો બી થતા હોય છે. તો એ ઘણી વાર હોઈ શકે બધા કાર્યો બી સારા હોય છે, હું નથી કહેતો કે બધા કાર્યો બી ખરાબ હોય છે, પણ એ લોકો શું છે, મંદિરના બહાને છે ને આ બધા કાર્યમાં પોતે પ્રવૃત્ત થાય છે. અને એની પાછળનો હજી એવો હેતુ જોવા જઈએ ને તો પોતાની પોપ્યુલેરિટી, એટલે કે પોતાની પ્રસિદ્ધિ થાય, પોતાની નામના થાય. હવે એની પાછળનો પણ હજી હેતુ જોવા જઈએ ને તો એ કહી શકીએ કે નામના, પ્રસિદ્ધિને પ્રખ્યાતિ ક્યારે થાય, જ્યારે એને કોઈક એવી શક્તિ પ્રાપ્ત કરેલી હોય અથવા તો કંઈક એવું ધન એકઠું કરેલું હોય અને એવી કોઈ નામના પ્રાપ્ત કરેલી હોય. એટલે કે કારણની પાછળનું કારણ આપણે ગોતવા જઈએ ને ત્યારે આપણને સોર્સ તરીકે છે ને આ રીતે મળે છે. એટલે કે એ રીતે પોઈન્ટમાં વર્ણવેલું હતું કે મંદિરો બનાવવા છે ને ઉત્સુકતા ન દાખવવી જોઈએ. ઉત્સુકતાનો મતલબ એ રીતે છે કે પોતાનો પાછળ જે કોઈ છુપો જે ધ્યેય છે ને એને પૂર્ણ કરવા માટે, અને એ પણ કોઈ સકામ છે, કોઈ ફળની પ્રાપ્તિ માટે. જે આપણે કહીએ ને કે નેમ, ફેમ, સ્ટેટસ, એટલે કે પોતાને નામ જોવે છે, કીર્તિ જોવે છે અને પોતાની હોદ્દો જોવે છે, અને એ કમાવા માટે પોતે પૈસાને બધું બનાવવા માંગે છે. તો એની પાછળ આવી રીતે પોતે ઉપાય બનાવે છે. એટલે કે ભગવાન એક મુખવટા રૂપે, મંદિરને એક મુખવટા રૂપે એ પોતે વાપરે છે, અને એના પડદાની પાછળ જેમાં બધા આપણે કૃત્ય અને બધા કર્મો ચાલતા હોય છે. હોઈ શકે બધા સારા જ છે, કોઈમાં ખરાબ બી ન હોઈ શકે ઘણી વાર, અને બધા સારા તો હોતા જ નથી. કારણ કે જયારે આવો રજોગુણ ભેગો થાય છે, જે પ્રમાણે 14મા અધ્યાયમાં આપણે જાણ્યું, થોડો એમાં તમોગુણ બી ખેંચાઈ આવતો હોય છે. સંપૂર્ણ રીતે બધું સતોગુણમાં બધું થતું હોતું નથી આપણને. તો આ રીતે આપણે ઈ પોઈન્ટનો સંદર્ભમાં ઈ ચીજ હતી. અને અહીંયા પોઈન્ટનો ડિફરન્સ એ છે કે શ્રીમંત પુરુષોએ મંદિરો બનાવવા જોઈએ. એટલે કે માની લો આવી રીતે કોઈ શ્રીમંત પુરુષ હોય અને એ દાન ધર્મ ને બધું કરતો હોય, તો એ લોકોનો પણ પાછળનો ઘણી વાર શું હોય છે ભાવ, જે પ્રમાણે આપણે 17મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે, દાન પણ 3 પ્રકારના હોય છે, સતોગુણ, રજોગુણી અને તમોગુણી. તો આમાં છે ને એનું સતોગુણી દાન હોય છે. એ શું વિચારે છે કે ભાઈ, અચ્છા ચાલો હવે આના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ આપો. આપણા ઇન્ડિયાના સંદર્ભમાં સારું યાદ આવ્યું. આપણા ઇન્ડિયામાં કોઈ એક પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે, તમે જોજો એના નામે કેટલા બધા મંદિર છે. કોણ કહેશે મને? બિરલા મંદિર. જી હા, ધન્યવાદ માતાજી, લીના માતાજી. તો હવે તમે જોજો, બિરલા જેના મંદિર જેટલા બધા છે, તો આમાં પાછળ એનો કોઈ એવો ભાવ નથી હોતો.
જેટલા બી એને બધા મંદિરો બનાવ્યા છે, બહુ સરસ મંદિરો બનાવ્યા છે એને. અને ઘણા બધા બિરલા મંદિરો તો આપણે કહીએ ને કે ઇસ્કોનની પેટર્નના ટાઈપથી પણ એને બનાવેલા છે આપણે. મને ખ્યાલ છે કલકત્તામાં મારે બિરલા મંદિર હતું, એટલું સરસ મંદિર ને બધું બનાવેલું હતું કે વાત ન પૂછો. આવી જ રીતે ઘણા બધા એવા મેં ઇન્ડિયામાં બી જોયા છે. બિરલા મંદિરના નામે આપણે કોમનલી જાણીએ છીએ, અલગ અલગ બીજા બી નામ હોય છે એના. તો આ જે બિરલાજીએ જે બધા મંદિરો બનાવેલા છે, એની પાસે જે દ્રવ્ય ધન હતું એનો પણ આવી રીતે એને સરસ રીતે ઉપયોગ કરેલો છે કે નહીં, તમે કહો. આમાં ક્યાંય એનો બીજો કોઈ ભાવ આવે છે? એ મંદિરોમાં આપણને કોઈ બીજી કોઈ એક્ટિવિટી બી નથી દેખાતી. ખાલી બધા લોકો સરસ રીતે આવે છે, દર્શન કરે છે અને પોતે વયા જાય છે. કોઈ મંદિરોમાં ક્યાંય આપણને દાન બી લોકો સામેથી નથી માંગતા. તો આ રીતે આ સંદર્ભમાં આ એક્ઝામ્પલ છે. અને ઓલા સંદર્ભમાં આપણે કોઈ આમાં તો સારું કામ હતું એટલે આપણે નામ લઈ શકીએ આપણે, પણ ઓલામાં આપણે એવા બીજા બધા ભાવ હોય છે. આપ કદાચ સમજી શકશો કે એના માટે એ રીતે એ પોઈન્ટમાં વર્ણવેલો હતો. એવી રીતે ઉત્સુક ન થવું જોઈએ મંદિરો બંધાવવા માટે. પણ આમાં જેમ કે શ્રીમંત પુરુષોનો આપણને ત્યારે સારો દાખલો યાદ આવ્યો. ધન્યવાદ એના માતાજી બી. આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે એ લોકોના સારા ભાવથી લોકો આવી રીતે મંદિરો બંધાવે છે. અને એવામાં પ્રવૃત્ત થઈએ તો ડેફિનેટલી સારું કામ છે આપણે. આઈ હોપ કે ભાવિ પ્રભુજી ક્લિયર થયો હશે આપનો પ્રશ્ન. બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન હતો અને બહુ સારું. અને ખૂબ ખૂબ એટલે ધન્યવાદ. આપણો આ બધું એકદમ માઇન્યુટલી નોટ કરો છો. બહુ ગમ્યું, બહુ સરસ. ધન્યવાદ ભાવિ પ્રભુજી. એટલે આમાં શું છે, ઘણી વાર આપણને પણ ઇન્ટરેસ્ટ લાગે. જેમ હવે તેમ આટલું સરસ મજાનું ક્યુરિયોસિટી મને, કારણ કે હું એક્સપેક્ટ કરતો જ આ પ્રશ્ન ક્યાંકથી કોઈક મને કહેશે. કારણ કે હું પોતે પણ આ બધા સ્લાઇડને જયારે ગો થ્રુ કરતો ને, ત્યારે કેમ આમ લખ્યું હતું, ત્યારે કેમ આમ છે. પછી હું બંનેને જોઉં અને કમ્પેર કરું અને પછી જોઉં કે ના બરોબર છે, એનો ભાવાર્થ એકચ્યુઅલી આવી રીતે છે, તો જ સમજાવી શકું ને. નહીં તો સમજાવવું પણ ઘણી વાર ડિફિકલ્ટ થાય આપણે. પછી આપણે ગાવું એટલે કે આ રીતે આપણે જોઈએ શિવજીની પછી સ્તુતિ કરવા કરતા પણ વધુ પ્રિય છે, જે આપણે લિંગ પુરાણમાં લખેલું છે. એટલે કે આવી રીતે આપણે ગાઈએ છીએ, જપ કરીએ છીએ, કીર્તન કરીએ છીએ, એમાં બધામાં પ્રવૃત્ત થઈએ છીએ. તો આપણે શિવજીની જે સ્તુતિ કરીએ છીએ એના કરતા પણ વધુ પ્રિય છે. આપણે લિંગ પુરાણમાં આવી રીતે લખેલું છે. મને ખ્યાલ છે આપણે અહીંયા પણ ક્યારેક આપણે લોકલ મંદિરમાં જાવ ને, 2-4 લોકો બધા જેવા સરસ રીતે કીર્તનમાં ને બધામાં પ્રવૃત્ત થતા હોય ને, કોઈ ગાય કે નો ગાય, કોઈ એને સપોર્ટ કરે કે નો કરે, એ પોતે જેવા મંદિરમાં પ્રવેશે ને, કીર્તનમાં થતું હોય તો સાથે સાથે જોડાઈ જાય. અને જો પોતે નો થતું હોય તો પોતે તરત માઇક લઈને આવી રીતે ગાવા માંડે ને કીર્તન કરવાનું શરૂ કરે. એટલે એની સાથે પછી બાકી બધા ભક્તોને પણ લાભ મળે. એટલે કે આપણે છે ને બહુ સરસ મજાનો ગુણ છે કે બીજા બધા ભક્તોને પણ એમાં પ્રવૃત્ત કરવા આપણે, અને પોતે પણ આટલો પ્રોત્સાહિત અને ઉત્સાહિત થઈને આપણે એમાં ઉત્સાહ દાખવીને એમાં પ્રવૃત્ત થવું. એ પણ 2-3 લેડીઝ બી હું જોઉં છું કે ભાઈ એટલી સરસ ને બધી લેડીઝો છે, એ પણ આવે ને તરત એટલી સરસ રીતે કીર્તન કરવા માંડે અને 1-2 જણ એટલું સરસ રીતે નૃત્ય કરવા માંડે ને કે આમ બહુ ગમે આપણને. આમ જોઈએ અને સાંભળીએ ને એટલું મન ખુશ થાય ને એટલું મન પવિત્ર થાય ને, અડધી 1 કલાક ક્યાં પાસ થઈ જાય કઈ ખબર જ ન પડે આપણને. પછી હવે આપણે જોશું 33. કોઈને બ્રેક લેવો છે આપણે આજે, કે 2-3 મિનિટ બ્રેક લેશું આપણે? આપણે નોર્મલી આમાં બ્રેક લેવાનું છે આપણે પ્રોવિઝન. તમને તકલીફ હોય ને પ્રભુજી તો લઈએ. હા પ્રભુજી. તો ઓકે, તો મને જરા 2 મિનિટ આપો ને. હા ચોક્કસ.
હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ. 33, 34, 35 પોઈન્ટમાં આપણે જોશું. 33 પોઈન્ટમાં સંકીર્તન, એટલે કે આમાં આપણે શું છે, સંકીર્તન જે આપણે ચાલતું હોય એમાં આપણે 3 રીતે આપણે સંકીર્તન કરી શકીએ. ભગવાન શ્રી કૃષ્ણનું નામનું સંકીર્તન કરી શકીએ, જેમ કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એને આપણે કીર્તનના રૂપમાં બી લઈ શકીએ. એમ આસ્તે આસ્તે સરસ રીતે કીર્તન વાગતું હોય, પેલા મંજીરા વાગતા હોય, ઢોલ વાગતો હોય, એવી રીતે લઈ શકીએ આપણે. અને શ્રીલા પ્રભુપાદજીની બધા આપણે ઘણા બધા કીર્તનની બધા છે આપણે. અને પછી આપણે લીલા કીર્તન, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની જે બધી લીલાઓ જે છે એને પણ આપણે સરસ રીતે વર્ણવી શકીએ. જેમ કે આપણે ગોવર્ધન લીલા છે, આપણે તે આખી ગોવર્ધન ઉપર એક સરસ મજાનું ગીત બનેલું હોય અથવા કાવ્ય બનેલું હોય, એને એ રીતે આપણે સંબોધીએ તો એ પણ આપણે કીર્તનના રૂપમાં લઈ શકીએ. પછી આપણે ગુણ કીર્તન, ભગવાન શ્રી કૃષ્ણના જે બધા અલગ અલગ ગુણો જે છે એને પણ આપણે સરસ રીતે કીર્તનના રૂપમાં લઈ શકીએ. તો આના સંદર્ભમાં પણ જે બધા અલગ અલગ આપણને બેનિફિટ થાય છે. નામ કીર્તન એટલે કે એટલા પાપોનો નાશ કરે છે કે તે કરી પણ ન શકે. એટલે કે આના સંદર્ભમાં કહેવાનો મતલબ એ છે કે ડેફિનેટલી આપણે કંઈક ને કંઈક એવા પાપ કર્મ તો કર્યા જોઈએ, અને ઘણી વાર એવા જાણતા અજાણતા પાપ કર્મ થઈ બી જતા હોય. આપણે બને ત્યાં સુધી આપણે એવોઇડ કરીએ, પણ આવી રીતે જો થઈ જતા હોય તો કાલે આપણે જો નામ સંકીર્તનમાં આપણે જોડાતા રહીએ અને રેગ્યુલરલી આપણે કરતા રહીએ તો આપણી જે પાપ કરવાની જે પ્રવૃત્તિ છે અને એના દ્વારા આપણે જેટલા પાપ કરી શકીએ અને એના કરતા આપણે જે ગણી શકીએ પાપો, એના કરતા પણ વધારે એ પાપોને નાશ કરે છે આપણું સંકીર્તન. આપણે એટલે કે એક એક્ઝામ્પલ લઈએ કે આખા દિવસમાં માની લો આપણે એવા 10 કોઈક એવા જાણતા અજાણતા પાપ થઈ ગયા, અને આવી રીતે આપણે ભગવાનના સંકીર્તનમાં આપણે જોડાઈએ અને સરસ રીતે માની લો 1 કલાક, એવું કોઈ આપણે ક્વોન્ટિફાય નથી થયેલું, પણ એક દાખલા રૂપે લઈએ કે અડધી કલાક, 1 કલાક, ઇવન 15 મિનિટ પણ આપણે સંકીર્તન સાંભળ્યું અને સંકીર્તનમાં જોડાણા તો એ આપણા 10 પાપ કરતા પણ આપણે હોઈ શકીએ 20 પાપ કરીને નષ્ટ કરવાની શક્તિ છે. એટલે કે એનાથી ડબલ આપણે નષ્ટ કરી શકીએ છીએ. એટલે કે આ રીતે આપણે નામ સંકીર્તનની આપણે શક્તિ છે, જો એમાં આપણે જોડાઈએ અને એમાં આપણે ભાગ લઈએ તો. પછી આપણે જે લીલા સંકીર્તન છે, જેના સંદર્ભમાં આપણે શ્રીમદ ભાગવતમના 7મા સ્કંદમાં 9મા અધ્યાયના 18મા શ્લોકમાં કીધેલું છે. પ્રહલાદ મહારાજ કહે છે, સાંભળવાથી બધા ભૌતિક દૂષણો દૂર થઈ જશે. એટલે કે ડેફિનેટલી આ ભૌતિક દુનિયાના ઘણા બધા દૂષણો છે, આપણે જાણીએ છીએ, અને આ બધા દૂષણોથી દૂર રહેવું હોય અથવા તો બધા દૂષણોથી આપણે અલિપ્ત રહેવું હોય તો આપણે એવા લીલા સંકીર્તનમાં પણ આપણે જોડાઈ શકીએ છીએ. અને ગુણ સંકીર્તન એટલે કે શ્રીમદ ભાગવતમના 1લા સ્કંદમાં 5મા અધ્યાયના 22મા શ્લોકમાં નારદ મુનિ કહે છે, સર્વ ત્યાગ એટલે કે જે પણ આપણે ત્યાગ કરવાનો છે, જ્ઞાન મેળવવાનું છે, દાન કરવાનું છે વગેરેની પરમ પૂર્ણતા એ ભગવાનની કીર્તિનો જાપ છે. એટલે કે આવી રીતે ભગવાનના ગુણ અને લીલાના કીર્તનનો આપણે જાપ કરીએ છીએ તો આ બધાનું જે પુણ્ય આપણને મળવું જોઈએ, આપણે કોઈ ચીજનો ત્યાગ કરવાનો છે, કોઈ ચીજ જ્ઞાન મેળવવાની છે, કોઈ જગ્યાએ દાન કરવાનું છે, જેટલું થાય એટલું આપણે કરતા હોઈએ, પણ બાય ચાન્સ કાંઈક એમાં ત્રુટિ બી રહી ગઈ હોય તો એ બધામાંથી જેટલું પુણ્ય મળતું હોય એ બધું પુણ્ય બી આપણને ગુણ સંકીર્તન કરવામાં આપણને સરસ રીતે પ્રાપ્ત થઈ જાય છે. એનાથી પણ આપણે વંચિત રહેતા નથી આપણે, જો આપણે ગુણ સંકીર્તનમાં આપણે પ્રવૃત્ત થઈએ તો. પછી 34માં કહે છે જપા, એટલે કે મુક્તિ તેમજ સ્વર્ગ સુખનો માત્ર તત્કાલ સહજ થાય છે. પદ્મપુરાણ એટલે કે પદ્મપુરાણમાં આ રીતે વર્ણવેલું છે કે જો આપણને મુક્તિ જોતી હોય અથવા સ્વર્ગ સુખનો આનંદ મેળવવો હોય તો આ રીતે આપણે જપ માળા જે આપણે કરીએ, હરે કૃષ્ણ મહામંત્રનો જો આપણે જપ કરીએ તેનાથી પણ આપણને એ પ્રાપ્ત થાય છે. એટલા જ માટે આપણે શ્રીલા પ્રભુપાદજી આપણને 16 સંખ્યા આપણને વર્ણવેલી છે કે જે લોકો આપણે જો ધ્યાનથી 16 માળા દિવસની કરીએ ને તો એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણના પ્રતિનિધિ રૂપે આપણને ગેરંટી આપે છે કે આપણે પણ આપણે સ્વર્ગ પ્રાપ્તિ અને મુક્તિ તરફ આપણે આગળ અને બહુ સરસ રીતે આપણે એને સંપન્ન કરીને પ્રાપ્ત કરી શકીએ છીએ. પણ આપણે 16 માળા જે છે આપણે ધ્યાનથી કરવી જોઈએ. આપણે પછી આપણે જોઈએ રજૂઆત એટલે કે પ્રાર્થના, એટલે કે આપણે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણને આપણે પ્રાર્થના કરીએ છીએ ડેઈલી, અને એ પ્રાર્થનાના પણ અહીંયા 3 પ્રકાર બતાવેલા છે. એટલે કે શું? સંપ્રાર્થનાત્મિકા, એનો મતલબ શું છે તો કે સેવા માટે નિષ્ઠાવાન લાગણીઓ વ્યક્ત કરવી. દાખલા તરીકે શું? તો કે યુવાન છોકરાને જેમ યુવતી તરફ આકર્ષાય થાય છે. હવે જે પ્રમાણે દાખલો આપેલો છે તો આપણે એને થોડોક સમજીએ. જેમ માની લો એક યંગ છોકરો અને છોકરી હોય આપણે, અને છોકરાને અને છોકરીને પ્રત્યે બંનેને એકબીજા તરફ આકર્ષણ થાય તો એ લોકો ત્યારે શું કરતા હોય? માની લો હજી સુધી લગ્ન નથી થયા અને લગ્ન થવાના છે, નક્કી થઈ ગયું છે ને બધું થઈ ગયું છે આપણે પ્રમાણે તો એક એક દિવસ એ લોકો છે ને મળવાની ઈચ્છા પ્રગટ કરતા હોય.
અને મળે ત્યારે શું સરસ રીતે પોતે ટાઈમ પાસ કરવાનું વિચારતા હોય, સારી વાતો કરવાનું વિચારતા હોય, સારા સારા એવા દિવસો આવે તો એ લોકો અલગ અલગ ગિફ્ટો લઈને જાય એકબીજા માટે. હોઈ શકે મોંઘી ગિફ્ટ લઈને જાય, હોઈ શકે કોઈ નાની નાની ગિફ્ટ બી લઈને જાય, પણ કંઈક ને કંઈક ગિફ્ટ લઈને જાય. અને શું કરે, વિચારે કે ભાઈ આજે હું આ પ્રમાણે કપડાં પહેરીને જાઉં, આજે આ પ્રમાણે કપડાં પહેરીને જાઉં. એટલે કે શું એવી ભાવના અને એવી લાગણીઓ હોય કે એટલું એટ્રેક્શન બંને વચ્ચે હોય, યંગ જુવાન અને છોકરા છોકરીઓ વચ્ચે, કે આ કદાચ બધું આપણે હોઈ શકે આપણા પોતાની લાઈફમાંથી પણ આપણે પાસ થયેલા હોય આવા સ્ટેજમાં. એટલે કે આવી રીતે આપણે એના તરફ આકર્ષિત થઈએ, એ પણ આપણી તરફ આકર્ષિત થાય, અને આપણે એને ઓ ઈચ્છા કરીએ કે એ મારા તરફ હજી ઓર આકર્ષિત થાય. એને પ્રેઝન્ટ આપીને, ગિફ્ટ આપીને, એના ગુણગાન ગાઈને, એને સારું બોલીને, હા તું આજે બહુ સરસ લાગે છે, આ કપડાં તને બહુ સૂટ થાય છે, આ તે ક્યાંથી લીધું, આ તો તારી ચોઈસ બહુ સારી છે, તું જે બોલસ ને એટલું બધું મીઠું લાગે છે ને એટલું બધું ગમે છે ને મને વાત ન પૂછ. ક્યારેક ક્યારેક એના વાળની કમ્પેરિઝન કોકની સાથે કરી, એટલે કેટલું બધું આપણે ટ્રાય કરીએ, કેટલું બધું આપણે એને ખુશ કરવાનો આપણે પ્રયત્ન કરીએ. એવી રીતે સામેથી પણ આપણને એવો પ્રતિકાર અને રિસ્પોન્સ આપણને મળતો હોય. તો આ જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણજી આપણે સમ પ્રાર્થનાત્મિકાનો આપણે પ્રકાર બતાવેલો છે કે આપણે ભગવાનની સેવા જે કરીએ એમાં આવો ભાવ આવવો જોઈએ. હા, આજે મારા લાલાને હું આજે આટલી સરસ રીતે શણગારીશ, આજે મારા લાલાને હું આટલો સરસ ભોગ ધરાવીશ. હા, જો તો આ બધું ભોગ ને બધું શૃંગાર કર્યા પછી આપણે જયારે દર્શન કરીએ, જો તો આજે મારા લાલા ઉપર કેટલું સરસ સ્મિત લાગે છે, કેટલો સરસ એનો આજે ભાવ લાગે છે. એનો આપણે ઘણી વાર આપણે કહીએ ને કે લાલાની જે બાંસુરી હોય ને, ઓ જો તો આ રીતે મેં કીર્તન ને બધું કર્યું, મને લાગે લાલા બી મારી સાથે ગાય છે, ને લાલા બી મારી સાથે બાંસુરી વગાડે છે, એવું લાગે છે. એટલે કે આવા ભાવ, પ્રેમ, લાગણી, નિષ્ઠા, આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ આપણે એના પ્રત્યે આપણને જાગે છે, અને એવું આપણને રિસ્પોન્સ બી લાગે છે કે જો કેવું સરસ લાગે છે આમને બધું. અને આપણે થયું સંપ્રાર્થનાત્મિકા. અને બીજો પ્રકાર છે આપણે દૈન્ય બોધિકા. એટલે કે કોઈની ખરાબ સ્થિતિની નમ્ર કબૂલાત આપવી. દાખલા તરીકે હું પાપી છું અને મારી જાત પર શરમ અનુભવું છું, ડેફિનેટલી આપણી પ્રાર્થના છે. આના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ આપીશ. જેમ કે અમુક ધર્મમાં એવો રિવાજ હોય છે કે ઈ ત્યાં જાય અને ત્યાં એક વિટનેસ બોક્સ બનેલો હોય. આપણે એટલે અથવા તો આપણે કહીએ ને કે ભાઈ ના વિટનેસ બોક્સ નહીં, પણ એને શું કહેવાય છે, આપણે શું કે છે, કન્ફેશન બોક્સ, સોરી કન્ફેશન બોક્સ, હા મને યાદ આવ્યું. એટલે એક કન્ફેશન બોક્સ હોય. હવે માની લો એ માણસે કોઈક એવું ખોટું કામ જાણતા અજાણતા થઈ ગયું, અને પછી એને પોતાને વિધિત થયો કે ભાઈ આ જે કામ કર્યું ને મેં ખોટું કર્યું. હોઈ શકે જાણી જોઈને કર્યું, હોઈ શકે અજાણતા થઈ ગયું, હોઈ શકે જ્ઞાનમાં થઈ ગયું, હોઈ શકે અજ્ઞાનમાં થઈ ગયું, પણ એને વિધિ તો થાય છે કે ના ભાઈ આ કામ મેં ખોટું કર્યું, કારણ કે એ વધારે મહત્વનું છે. અને એના કરતા પણ વધારે એના ઉપર એની પ્રતિક્રિયા દેખાડવી બહુ વધારે મહત્વની છે કે ના ભાઈ આ જે ખોટું કામ કરવું છે, મારે આની કન્ફેશન એટલે કે મારે માફી માંગવી જોઈએ અને મારે એની કબૂલાત કરવી જોઈએ. તો એ આવી રીતે કન્ફેશન બોક્સમાં જાય છે, અને એના કોઈ જે દેવસ્થાન હોય, આપણે એના કોઈ મુખિયા કે પાદરી કે જે હોય એની સમક્ષ ઉભા રહી કન્ફેશન બોક્સની અંદર પોતે પોતાની સંપૂર્ણ પૂર્તે સ્વીકાર કરે છે કે ભાઈ મારાથી આ ભૂલ થઈ છે, અને એ ભૂલ માટે મને જે કાંઈ પણ સજા હોય હું સ્વીકારવા રાજી છું, અને હૃદયપૂર્વક મારી હું ક્ષમા ચાહું છું, માફી ચાહું છું. જેને તકલીફ પહોંચાડી હોય એને પણ હું માફી ચાહું છું, અને મારાથી જે આ ભૂલ થઈ ગઈ એની પણ હું માફી ચાહું છું. હા જી માતાજી, એમાં હોય છે. એટલે મેં કીધું ને આપણે કોઈ દેવસ્થાનનું નામ ની પ્રમાણે ન લઈએ, પણ એ પ્રમાણે બધી એવી સુવિધાને હોય છે. આપણે તો આને આપણે કહેવાય દૈન્ય બોધિકા પ્રાર્થના. એટલે કે આવી રીતે આપણે જે કાંઈ પણ ભૂલ અથવા કોઈ એવી જાણતા અજાણતા કઈને ગુનો થઈ ગયો હોય આપણે, તો એની આપણે કબૂલાત કરવી, અને એ કબૂલાત પ્રત્યે આપણે હૃદયપૂર્વક આપણે પોતાની દિલગીરી પ્રગટ કરવી અને માફી બી ચાહવી આપણે. તો આ રીતે આપણે દૈન્ય બોધિકા પ્રાર્થના કરીએ છીએ. આપણે ઘણીવાર જોજો નાનું બાળક બી હોય ને, મમ્મી આજે મારાથી આ ભૂલ થઈ ગઈ, મમ્મી ખબર નહીં કેમ આમ થઈ ગયું કે છે કે નહીં, ત્યારે માતા પણ કેવું પ્રેમપૂર્વક બાળકને તરત માફ કરી દે છે, કાંઈ વાંધો નહીં બેટા, હજી તું નાનો છે, તને ન સમજાય, તારાથી ભૂલ થઈ જાય. તો આવી રીતે આપણાથી બી ઘણી ભૂલ એવી રીતે થતી હશે. જ્યારે આવી રીતે આપણે પ્રાર્થના કરીએ છીએ ને, ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ માતાની જેમ કહે છે, બેટા તું અલ્ટિમેટલી નાનો છો, હજી તારું અજ્ઞાન છે, તે અણસમજમાં ભૂલ કરેલી છે, કાંઈ વાંધો નહીં, હું તને માફ કરીશ એમાંથી. એટલે કે આવી રીતે પ્રાર્થનાનો આપણને આવું રિઝલ્ટ આપણને મળી શકે છે જો આવી હૃદયપૂર્વક આપણે પ્રાર્થના કરીએ તો. પછી લાલસામય, કંઈક ને કંઈક લાલચ લઈને, નામથી જ આપણને ઘણું બધું ક્લિયર થઈ જાય છે. વિશિષ્ટ શાશ્વત સેવા માટે અગત્યનો ભક્તનો પુકાર. એટલે કે દાખલા તરીકે હું તમને ચાહક બનાવવા માંગુ છું. એટલે કે આમાં જે લાલસા છે ને, પણ એ બીજી પ્રકારની લાલસા છે.
આમાં લાલસા શું છે કે ભૌતિક દુનિયાના સુખ સગવડ અને આપણને ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટેની કોઈ લાલસા નથી આપણે. એટલે કે એ રીતે લાલચ અથવા ફળ મેળવવાની પ્રાપ્તિ કરવા માટે આપણે ભગવાનને પ્રાર્થના નથી કરતા, પણ આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન હું તમને ચાહક બનાવવા માંગુ છું. એટલે કે ભગવાન તમે મને ચાહો, તમે મારા શુભેચ્છક છો તો જાણો જ છું, પણ તમે મને પ્રેમ કરો, એવી ટાઈપની આપણે પ્રાર્થના કરીએ છીએ. એ પણ એક ટાઈપની માગણી છે ભગવાન પાસેથી, નો ડાઉટ. આપણે આ સતોગુણી માગણી છે, સારી માગણી છે, આપણે કરી બી શકીએ, પણ એ માગણી કરવા માટે આપણે એ લેવલ સુધી પહોંચવું જોઈએ આપણે. અને એ લેવલ સુધી જયારે આપણે પહોંચીએ ને ત્યારે આપણે એ માગણી પણ છે ને ભગવાન શ્રી કૃષ્ણ સ્વીકાર્ય કરે છે અને એ પણ આપણા સાચા ચાહક બને છે. જેમ આપણે 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકથી લઈને 20મા શ્લોક સુધી તમે કેવું જ જોજો, બધામાં છેલ્લે કે છે એ મને પ્રિય છે, એ મને અત્યંત પ્રિય છે, એ મારા હૃદયમાં વાસ કરે છે, એ મારી સાથે સહવાસ કરે છે, બધું છેલ્લે વર્ડ આવે છે. તો આ પણ એવી ટાઈપના પેલા આપણે ભક્ત બનીએ અને એવા ભક્તની લાયકાત આપણે કેળવી લઈએ ત્યારે આપણે આવી લાલચા રૂપે એટલે કે લાલચ રૂપે પણ ભગવાનને પ્રાર્થના કરી શકીએ છીએ કે ભગવાન તું મારો ચાહક બન, ભગવાન તું મને પ્રેમ કર, જે પ્રમાણે ગોપી લોકોએ કહી હતી એ પ્રમાણે આપણે. એટલે આ રીતે 3 ટાઈપની અલગ અલગ પ્રાર્થના હોય છે આપણે કે જે આપણે કરી શકીએ છીએ અને ભગવાનની સમક્ષ આપણે આપણી જે કાંઈ પણ અંદરની જે બધી લાગણી જે હોય આપણે ભગવાન સમક્ષ આપણે રજૂઆત કરી શકીએ છીએ, મૂકી શકીએ છીએ. કારણ કે પ્રાર્થનામાં આપણે જાણીએ છીએ બહુ શક્તિ છે અને એમાં પણ સામૂહિક પ્રાર્થનામાં પણ એક અલગ ટાઈપની શક્તિ છે. આના સંદર્ભમાં એક આપણે દાખલો આપીશ કે જેમ કે માની લો કોઈનું આપણે મૃત્યુ થયેલું હોય તો આપણે બધા એક જગ્યાએ ભેગા મળીને કેમ પ્રાર્થના કરીએ છીએ ને આપણે, એ પણ એક ટાઈપની પ્રાર્થના છે કે ભાઈ આત્માની સદગતિ થાય, આત્માનું કલ્યાણ થાય. અથવા તો કોઈ માની લો કોઈ એવી આપણે ઘણીવાર આપણા રાજકીય રીતે બી આપણે એ રીતે કરવામાં આવે છે કે કોઈ જગ્યાએ એવો કોઈ ઇન્સિડન્સ થઈ ગયો હોય કે કોઈ કુદરતી આફત આવી હોય, બધા લોકો મૃત્યુ પામ્યા હોય નહીં લખા, તો બાકી જે બધા બચેલા લોકોને બધા હોય 1 વર્ષ 2 વર્ષ જયારે પૂરું થાય ત્યારે કેવી સરસ આખી મીણબત્તી જલાવીને એ લોકો સામૂહિક પ્રાર્થના કરે છે. અને એવી જે દુર્ઘટના થઈ હોય એમાં જે મૃત્યુ પામ્યા હોય બધાની લોકો સદગતિ અને સત્પ્રાર્થના ઈચ્છે છે ને, તો આવી રીતે આપણે પ્રાર્થના સામૂહિક પ્રાર્થનામાં બી આપણે જોડાઈ શકીએ અને એ આત્માઓ પ્રત્યે આપણે પોતાની કૃતજ્ઞતા આપણે દાખવી શકીએ આપણે. હવે આપણે જોશું 36, 37, 38, 39. તો 36માં આપણે સ્તુતિ પાઠ એટલે કે આમાં આપણે ભગવદ્ ગીતાના 11મો અધ્યાય જે આપણે કયો અધ્યાય કોણ કહેશે મને? 11મા અધ્યાયનું નામ શું હતું આપણે? વિશ્વરૂપ દર્શન. હા, ધન્યવાદ. વિશ્વરૂપ દર્શન, બરોબર. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દેખાડે છે ત્યારે અર્જુન પણ કેવી સરસ મજાની સ્તુતિ કરે છે. જે ચીજ ભગવાન શ્રી કૃષ્ણના ગુણ ગાન જે છે બધું એઝ ઇટ ઇઝ પોતે વર્ણવે છે. હું આપને આગળથી નમસ્કાર કરું છું, ફરી નમસ્કાર કરું છું, એવી રીતે બધું વર્ણવીને કે છે આપ આદિ પુરુષ છો, આ બધાના સ્રષ્ટા છો, આ બધાના અજન્મા છો, આ બધાના ધારણ કરતા છો, પોષણ કરતા છો, પાલન કરતા છો, એટલે કે બધી ચીજો વર્ણવે છે. અને બધી ચીજો વર્ણવીને હું આપને વારંવાર નમસ્કાર કરું છું, આગળ નમસ્કાર કરું છું, પાછળ નમસ્કાર કરું છું, એવી રીતે પોતે સ્તુતિ કરે છે. તો આવી રીતે પણ આપણે ભગવાનની આપણે સ્તુતિ પાઠ કરવા જોઈએ. પછી ગૌતમીય તંત્ર એટલે કે તમામ શ્લોકોનો પ્રાર્થના છે. અને એવી જ રીતે આપણે શ્રીમદ ભાગવતમાં 3 જે સ્તુતિ છે આપણે બહુ ફેમસ સ્તુતિ છે. આપણે કુંતી સ્તુતિ જે આપણને શ્રીમદ ભાગવતના પહેલા સ્કંદમાં જ મળે છે. પછી આપણે ભીષ્મ સ્તુતિ એ પણ આપણને પહેલા સ્કંદમાં જ મળે છે. મારા ખ્યાલથી 8મા અધ્યાયમાં આપણે કુંતી સ્તુતિ છે, 9મા અધ્યાયમાં આપણે ભીષ્મ સ્તુતિ છે. ના, પેલા ભીષ્મ સ્તુતિ આવે છે ને પછી કુંતી સ્તુતિ આવે છે. અને પછી એવી જ રીતે આપણે બ્રહ્માજીની પણ સ્તુતિ આવે છે જ્યારે બ્રહ્માજી અને બધા દેવી દેવતાઓ કૃષ્ણ ભગવાન પાસે જાય છે કે ભાઈ ભૌતિક દુનિયા એટલે કે આ લૌકિક દુનિયા ઉપર ઘણા અસુરોનો પ્રપંચ વધી ગયો છે અને એમની બધાની સ્તુતિ કરે છે કૃષ્ણ ભગવાનને. અને એમની સ્તુતિને માન આપીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દ્વાપર યુગના અંતમાં અથવા કલયુગના શરૂઆતમાં હું ભગવાન શ્રી કૃષ્ણ રૂપે આપણે પ્રગટ થઈશ અને ત્યારે બધા અસુરોને બધા લોકોનો નાશ કરીશ. અને એ સ્તુતિ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પછી સ્કંદ પુરાણમાં જો તમે પ્રાર્થના કરશો તો તમારી પૂજા દેવો અને સંતો દ્વારા કરવામાં આવશે. એટલે કે જો આવી રીતે આપણે ભગવાનની સ્તુતિ કરશું, પ્રાર્થના કરશું, અર્ચના કરશું, આરાધના કરશું તો ઇવન દેવી દેવતાઓ પણ છે ને અથવા જે મોટા મોટા સંત મુનિઓ જે ઋષિ મુનિઓ જે છે ને એ પણ આપણી પ્રશંસા કરશે. એ પણ આપણને કહેશે કે હા એપ્રિશિએટ કરશે, હા બહુ સરસ કરે છે.
આપણે જેમ ઘણી વાર કેમ હોય આપણે કે આપણે માની લો કોઈ ઓફિસમાં કલીગ કે કંઈક હોય અને કોઈક એણે સારું કામ કર્યું હોય કે જેથી કરીને આપણને બધાને પણ બેનિફિટ થાય, આપણે એને કેટલું એપ્રિશિએટ કરીએ, હા તે બહુ સારું કામ કર્યું, બહુ સરસ રીતે કામ કર્યું. આવી જ રીતે ડેફિનેટલી આપણે જયારે સામૂહિક પ્રાર્થ અને સ્તુતિ પાઠ ને બધું કરીએ છીએ, જેમ કે હમણાં પરસોત્તમ મહિનો આવશે, આપણે આ વર્ષમાં પરસોત્તમ મહિનો છે તો આખા મહિનામાં આપણે ભગવાનનો આપણે પાઠ કરીએ છીએ અને એ આપણે સામૂહિક રીતે કરીએ છીએ અને બધાને આપણે આમંત્રિત કરીએ છીએ અને બધાને આપણે બોલાવીએ છીએ, કીર્તન કરીએ છીએ, બધું કરીએ છીએ. તો એનાથી પણ આપણને ઘણો એ રીતે લાભ થઈ શકે છે. અને એ બધી જે આપણે જે કૃત્ય જે છે, આપણું જે કર્મ જે છે, દેવી દેવતાઓ પણ આપણને પ્રસન્ન કરે છે અને એ પણ એને વખાણ કરે છે આપણા બધા આવા કર્મને. પછી પ્રસાદ લેવો, એટલે કે પદ્મ પુરાણમાં 10,000 યજ્ઞો કરવાનું પુણ્ય મળે છે, એટલે કે ડેફિનેટલી આપણે ભગવાનનો પ્રસાદ લેવો જોઈએ. એટલે કે આની સંદર્ભમાં બી આપણે જાણીએ ઘણી વાર આપણે શું છે કે કોઈ એક પર્ટિક્યુલર મંદિરનો આપણને છે પ્રસાદ આપણને બહુ ભાવતો હોય અને આપણે એ ખાસ એ પ્રસાદ લેવા જ આપણે જઈએ. ભલે ભાવ તો છે આપણો, આપણે પ્રસાદિયા ભગત નથી થવું, આપણે ભગવાનની ભક્તિ માટે જવું છે, પણ એ ભાવે બી આપણે જઈએ ને તો પણ એ ભાવથી આપણે જયારે ગ્રહણ કરીને તો એના પણ આપણને એવું સારું મોટું પુણ્ય ને બધું મળે છે આપણને. કોઈ પવિત્ર કૃત્ય નથી, જો ફક્ત ચરણામૃત પીવે તો ભગવાનના ધામમાં પ્રવેશ કરવા લાયક બની જાય છે. એટલે કે આ ચરણામૃત આપણે જયારે ઘણી વાર આપણને ચરણામૃતનો પ્રસાદ મળે છે અને આપણે ચરણામૃત લઈએ છીએ અને આચમન કરીએ છીએ અને આપણે એને પીએ છીએ. એટલે કે ડેફિનેટલી આ કોઈ પવિત્ર કૃત્ય નથી. એનો મતલબ શું? એટલે કે ચરણામૃત પીવું એ કોઈ પવિત્ર કૃત્ય નથી એમ નથી સમજવાનું. આપણે કોઈ પવિત્ર કૃત્ય કર્યા હોય, ન કર્યા હોય, જાણતા અજાણતા બી ન કરતા હોય, પણ જો ખાલી ચરણામૃત આપણે પીએ ને તો પણ આપણને ભગવાનના ધામમાં પ્રવેશ મળે છે. એ રીતે વર્ણવવા આવેલું છે. આપણે આનો મતલબ એમ છે કે ચરણામૃત પીવું એ તો પવિત્ર કૃત્ય છે જ, તો જ આપણને ભગવાનનું ધામ મળે. પણ આપણે કોઈ એવા પવિત્ર કૃત્યમાં ન કરતા હોઈએ તો પણ આપણને આ લાભ ચરણામૃત પીવાથી આપણને આ લાભ પ્રાપ્ત થઈ શકે છે. પછી 37મા પોઈન્ટમાં કહે છે આપણે કે અર્પણ કરવામાં આવતા ધૂપ અને ફૂલોની સુગંધ, એટલે કે જેમ સ્ટાર્ટિંગમાં આપણે જોયું ને કે ભગવાનને ધરાવેલા પુષ્પ પણ આપણે ગ્રહણ કરી શકીએ છીએ, આપણને રોગથી પણ આપણને બચાવે છે, ભૌતિક દુનિયાના જે બધા ત્રિગુણી માયા છે એનાથી પણ આપણું રક્ષણ કરે છે, આપણને કહે ને આપણું પ્રોટેક્શન કવચ જેવું છે આપણે, અને એ સાથે લઈને જઈએ આપણે તો પણ આપણને ઘણા લાભ થઈ શકે છે. તો એની સરખામણીમાં આવી રીતે ભગવાનને ધૂપ અને જે ફૂલોની આપણે જે સુગંધ લઈએ એનાથી પણ આપણને લાભ મળે છે. શું? તો કે હરિભક્ત સુદોષીમાં કહેવામાં આવેલું છે ધૂપની સુગંધ સંસારના દૂષણથી મુક્ત જેમ ઔષધીય જડીબુટ્ટીઓની ગંધથી સાફ કરવાથી સાજા થાય છે. જેમ પેલાના વખતમાં શું આવું કોઈ સાપ કરડી જતો તો આવી રીતે કોઈ ઔષધિ અથવા જડીબુટ્ટી આપતા અને સુંઘાડતા કે જેથી કરીને એનું જે ઝેર છે ને ઉતરી જતું. તો આવી જ રીતે આપણે પણ ભગવાનની જયારે ધૂપ અથવા જે આરતીનો આપણે ઓલી જે અગ્નિને આપણે કેમ આમ કરીને આપણે માથે લઈએ અથવા તો કોઈ ધૂપબત્તી અગરબત્તી જે થતી હોય એની સુગંધ પણ આપણી અંદર જાય અને એ રીતે બધાને આપણે પુષ્પો જે બધા હોય એને પણ આપણે લઈએ હાથમાં. તો આ બધાથી આપણને આ બધા જે ભૌતિક દુનિયા જે બધા જેના દૂષણો છે અથવા જે બધા જે પાપ કર્મ જે આપણે જેનાથી આપણે જાણતા અજાણતા પ્રવૃત્ત થઈ જઈએ છીએ તો એની પણ આપણને સજા ભોગવવી પડતી નથી. એનાથી પણ આપણે મુક્ત થઈ શકીએ છીએ, જેમાં આપણને જે સાપનું ઝેર આપણને ઉતરી જાય છે એવી રીતે. પછી માયાવધી માળા સૂંઘે તો ભક્ત બની શકે છે, એટલે કે આ તંત્ર શાસ્ત્રમાં વર્ણવેલું છે. અને આના સંદર્ભમાં કોઈ એક્ઝામ્પલ આપી શકે મને કે જે લોકો માયાવાદી હતા અને એ લોકો ભગવાનની માળા સૂંઘે છે અને પછી ભગવાનના ભક્ત બની જાય છે? છે કોઈને યાદ? પ્રભુજી સનત કુમારો જે તુલસી પત્રના સુગંધ. વાહ, કીર્તિ પ્રભુજી જોડાઈ ગયા છે. ધન્યવાદ કીર્તિ પ્રભુજી. ઓકે પ્રભુજી ઓફિસ થી થોડો લેટ બહુ થઈ જાય છે દર વખત એવું છે. ઓકે, કઈ વાત નથી. તો ડેફિનેટલી જે પ્રમાણે કીર્તિ પ્રભુજી કીધું, બ્રહ્માજીના જે 4 પુત્ર હતા સનક, સનાતન, સનંદ અને સનત કુમાર, એ ચારેય આપણે કહી શકીએ કે ભાઈ એ લોકો નિર્વિશેષ અથવા નિરાકારવાદી હતા અને એવી રીતે ભગવાનની પ્રાપ્તિ કરતા. આજીવન બ્રહ્મચારી રહ્યા હતા, એટલી તપસ્યા કરી તેને ભગવાનને પ્રાપ્ત કર્યા હતા. એટલે કે બ્રહ્મસ્તર સુધી લોકો પહોંચી ગયા હતા અને બ્રહ્મસ્તર સુધી પહોંચ્યા પછી બી જયારે એ લોકો આવી રીતે ભગવાનની માળાને સૂંઘે છે અને એના ઐશ્વર્યને જોઈને પોતે આકર્ષિત થાય છે, પછી પોતે ભગવાનના ભક્ત બની જાય છે અને ભગવાનની પછી સાકાર રૂપમાં પણ એ લોકો ભગવાનની ભક્તિમાં તલ્લીન થઈ જાય છે. એ આપણને રેફરન્સ મળે છે. આટલા મોટા આપણને બેનિફિટ મળી શકે. તો આ ભૌતિક એટલે કે એ લોકો બ્રહ્મસ્તર સુધી પહોંચીને પણ જો એ લોકો માળાથી આકર્ષિત થાય અને એને સૂંઘીને ભગવાનના ભક્ત બની શકે તો આપણે આ ભૌતિક લોકની તો વાત જ શું કરવી.
આપણને જો એ માળાનો સ્પર્શ મળી જાય, એની સુગંધ મળી જાય, તો પણ આપણા મનમાં ભક્તિ સંચાર થઈ શકે છે. એટલા હાઈ લેવલમાં એ લોકોનો અંદરમાં ભક્તિનો સંચાર થયો, આપણામાં તો ડેફિનેટલી થવાનો જ છે. હવે આપણે જોશું 40, 41 અને 42, જે આપણે આ પ્રકરણ 9 માં આવે છે. પછી આપણે પ્રકરણ 10 શરૂ થઈ જશે. તો શ્રી વિગ્રહને સ્પર્શ કરવો, ડેફિનેટલી આ ઘણા મંદિરોમાં આપણે આ સુવિધા આપણને ઉપલબ્ધ હોતી નથી. એટલે કે ફક્ત દીક્ષિત વ્યક્તિ જ કરી શકે છે, બધા લોકો કરી શકતા નથી. તેમ છતાં પણ બધા માટે બાદ પણ નથી. ખાલી ફક્ત એક કન્ડિશન હોય છે કે ભગવાનને સામે આપણે શુદ્ધ થઈને જવું. જેમ કે આપણે એક એક્ઝામ્પલ આપું, આપણે જયારે ઘણી વાર આપણે મહાપ્રભુજીને આપણે જારી ધરાવીએ છીએ. આપણે ઘરેથી નાહી ધોઈને ગયા હોય, બધું કરેલું હોય, પણ જ્યાં આપણે જારી ધરાવવાની હોય, જારી પધરાવવાની હોય, ત્યાં પણ જઈને આપણે શુદ્ધ થવું પડે છે. અને પછી જ આપણે ભગવાનને આપણે જારી ધરાવી શકીએ છીએ. તો આ જ આપણે એક નિયમ છે કે ભાઈ ડેફિનેટલી આપણને બધા અડી ન શકીએ. ઘણી જગ્યા મંદિરોમાં તો લખેલું હોય છે ડુ નોટ ટચ ધ મૂર્તિ ને એવી રીતે બધું. તો આવી રીતે આપણે અડી ન શકીએ, પણ આપણે શુદ્ધ થઈ શકીએ અને જો પ્રમાણે ત્યાં વ્યવસ્થા હોય તો આપણે કરી શકીએ છીએ. પછી આપણે 41મા પોઈન્ટમાં છે કે અર્ચા વિગ્રહના દર્શન, એટલે કે વરા પુરાણમાં દર્શાવેલું છે કે વૃંદાવનના ગોવિંદ દેવના દર્શન કરે છે તેને યમરાજના ન્યાયાલયમાં જવું પડતું નથી. એટલે કે ડેફિનેટલી એક વાર વૃંદાવન જવાની જો આપણી અભિલાષા પૂરી થાય, બહુ સારું છે. અને ત્યાં જઈને આપણે જે રાધા ગોવિંદના દર્શન કરીએ તો આપણે પણ યમરાજના ન્યાયાલયમાં જવું પડતું નથી. એટલે કે ફરીથી આપણને સ્વર્ગલોક તો એટલીસ્ટ પ્રાપ્ત થઈ જાય છે. ઇનડાયરેક્ટલી સંદેશ એવો જ છે આપણે, અને બધી એવા પાપ કર્મોને પણ યાતનાઓ આપણે ભોગવવી પડતી નથી. અને એ જ રીતે બીજું કહેવામાં આવેલું છે કે ઓછામાં ઓછું સ્વર્ગની તો ખાતરી મળી જ જાય છે કે ચાલો હવે આપણે સ્વર્ગની આપણી સીટ તો કન્ફર્મ થઈ ગઈ છે. ભલે માની લો આપણને આપણે ફ્લાઇટમાં જવું હોય અને એકદમ ફર્સ્ટ ક્લાસની ટિકિટ જોતી હોય, આપણને બધા લોકોની જ ઈચ્છા હોય, પણ એટલીસ્ટ આપણને ઇકોનોમી અથવા એક્ઝિક્યુટિવ ક્લાસની પણ ટિકિટ મળી જાય, પણ ફ્લાઇટની ટિકિટ તો મળી ગઈ, ચાલો હવે બરાબર છે, સરસ રીતે જલ્દી પહોંચી જશો. એટલીસ્ટ ટ્રેનમાં તો નહીં જવું પડે, ફરીથી પાછું એક એક સ્ટેશન ઉપર ઊભું તો નહીં રહેવું પડે. એટલે કે ફરીથી પાછું આ મૃત્યુલોકના ચક્કરમાં આવીને એક એક જીવમાં તો પ્રવેશ નહીં થવું પડે, સીધા સ્વર્ગમાં તો પહોંચશું આપણે એ રીતે. પછી 42મા પોઈન્ટમાં ભગવાનની આરતી અને ઉત્સવોનું આયોજન. આ રીતે પણ આપણે થોડા ઘણા પોઈન્ટમાં આપણે બધું વર્ણવેલું જ છે. સ્કંદ પુરાણમાં કહેવામાં આવેલું છે ભૂતકાળના પાપ અને બ્રાહ્મણની હત્યા માટે માફી પડે છે. તો ડેફિનેટલી આપણે ભગવાનની આરતીમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ અને ભગવાનના જે બધા અલગ અલગ ઉત્સવો આવે છે એમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. આપણા ભૂતકાળના પાપ પણ આસ્તે આસ્તે બાદબાકી થતા જાય છે અથવા એનો ભાગાકાર થતો જાય છે. અને જો બ્રહ્મ હત્યાનું પણ એવું કોઈ આપણે કોઈ પૂર્વ જન્મમાં કે ક્યાંક એવું થઈ ગયું હોય તો એના પણ આપણને એના સંગમમાં આપણને માફી મળી શકે છે. આપણને જન્માષ્ટમી, રામનવમી, વૈષ્ણવના જન્મદિવસ, એટલે કે આ બધા આપણે ઉત્સવો છે ભગવાનના. જન્માષ્ટમી આપણે જાણીએ છીએ કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ, રામનવમી આપણે રામ ભગવાનનો આપણે જન્મતિથિ, અને એવી રીતે વૈષ્ણવના બધા જ આપણા ગુરુ હોય, આચાર્ય હોય, એ લોકોની પણ તિથિઓ આપણે સેલિબ્રેટ કરી શકીએ છીએ. ઝૂલન યાત્રા, પર્ટિક્યુલરલી શ્રાવણ મહિનામાં જે આપણે ઝૂલાના દર્શન કરીએ છીએ આખો મહિનો, એ આપણે દોલ યાત્રા એટલે કે હોળીના વખતે જે આપણે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીએ છીએ એ વગેરે ઉત્સવોનું આપણે આયોજન કરી શકીએ. આપણા ઘરમાં આપણા નાના પાયે આપણે સેલિબ્રેટ કરી શકીએ, અને કે મોટે પાયે થતું હોય ત્યાં પણ આપણે પ્રવૃત્ત થઈ શકીએ, સેવા આપી શકીએ, આપણે હાજરી પુરાવી શકીએ છીએ અને આપણે એમાં લાભ લઈ શકીએ છીએ. ભવિષ્ય પુરાણમાં કહેવામાં આવેલું કે ચાંડાલ જુએ તો પણ વિષ્ણુના સહયોગી ગણાય. એટલે કે આટલું હદ સુધી, એટલે કે જે ચાંડાલ હોય જેનામાં આપણે કહીએ કે કોઈ કૃષ્ણમય ભાવનાનો આપણે સંચાર ન થયેલો હોય, જો એ પણ જોવે ને તો એ પણ આપણે વિષ્ણુ ભગવાનના સહયોગી તરીકે ગણાય છે, આપણે ઇક્વિલેન્ટેડ ગણાય છે. એવી ટાઈપનું પુણ્ય પણ એને મળી શકે છે. અને અગ્નિ પુરાણમાં કહેવામાં આવેલું છે કે રહસ્યવાદી યોગીઓ પણ ભક્તિમય સેવામાં ઉન્નત થાય છે. એટલે કે રહસ્યવાદી એટલે કે જે નિરાકાર અથવા નિર્વેશવાદીઓ જે છે એ લોકો પણ આસ્તે આસ્તે પછી ભગવાનની ભક્તિ તરફ આગળ વધે છે. જે પેલા ઓછા ધરાવતા હોય એ લોકોને પણ એમાં આકર્ષિત થાય છે, અને એ પ્રમાણે અગ્નિ પુરાણમાં વર્ણવેલું છે એ લોકો પણ ભક્તમાં રૂપાંતરિત થઈ શકે છે. તો આ રીતે આપણે અહીંયા પ્રકરણ નંબર 9 પૂરું થાય છે. અને હવે આપણે પ્રકરણ નંબર 10 લેશું કે સાંભળવાની ને યાદ રાખવાની તકનીકો. એટલે કે આ બધું ચીજ આપણે સાંભળીએ છીએ અને ડેફિનેટલી આપણે એને થોડું ઘણું આપણે સ્મરણ કરવું જોઈએ અથવા એને થોડું ઘણું યાદ રાખવું જોઈએ આપણે. કારણ કે ઘણી વાર આપણે સાંભળેલું છે ને સંપૂર્ણ રીતે આપણને યાદ રહેતું નથી. આપણે બહુ ઓછું અને બહુ અધૂરું યાદ રહે છે આપણને. એક સાયન્ટિફિક સ્ટડી પ્રમાણે કહેવામાં આવે છે કે આપણે જેટલું પણ સાંભળીએ છીએ ને, અથવા તો જે વ્યક્તિ બોલતો હોય છે ને, એના ખાલી 7% એના શબ્દોનો છે ને આપણા ઉપર પ્રભાવ પડે છે. વધારે પ્રભાવ છે ને એનો આપણે બોડી લેંગ્વેજ
એના હાવભાવ, એના ચહેરા ઉપર જે બધા એક્સપ્રેશન્સ આવે છે એ બધા આપણા ઉપર વધારે પ્રભાવ પડે છે. અને બીજો પ્રભાવ પડે છે જે આપણને એમાં દાખલા અને જે પ્રમાણે આપણને સ્ટોરીઝ કહેવામાં આવેલી હોય જેનાથી આપણે કનેક્ટ થઈ શકે એ આપણા ઉપર વધારે પ્રભાવ પાડે છે. અને બાકી બધા શબ્દોનું મહત્વ ખાલી 7% જેટલું જ હોય છે કે જે આપણા ઉપર પ્રભાવ પાડી શકે છે અને આપણને યાદ બી રહી શકે છે આપણે. તો આ રીતે બી આપણે જોઈએ કે પ્રકરણ નંબર 10 સાંભળવાની તકનીકો અને યાદ રાખવાની તકનીકો. હવે આના સંદર્ભમાં મને કોઈ કહેશે, ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે આ અધ્યાયમાં કહે છે સાંભળવા માટે? હરે કૃષ્ણ પ્રભુજી, તત્ શૃણુ જે કે છે એની વાત કરો છો? હા બોલો માતાજી. 7મા અધ્યાયમાં છે ને પ્રભુજી? હા 7મા અધ્યાયમાં તો કે છે કે ભાઈ ઈર્ષા નથી કરતો એટલે કે તું ધ્યાનથી સાંભળ. એટલે કે એ શ્લોકમાં સ્ટાર્ટિંગમાં શ્લોકમાં 7મા અધ્યાયના પહેલા અને બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ધ્યાનથી સાંભળવાનું કહે છે અને ઈર્ષા કરતો નથી એટલા માટે જો તને જ્ઞાન આપું છું એ બી જન્મ આવે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ કહે છે કે સાંભળવાનું કેટલું બધું મહત્વ છે. આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આપણે અલગ અલગ 5 થી 6 પ્રકાર હોય છે સાંભળવાના. એમાં જે આપણે કહીએ ને કે જે ઇમોશનલ લિસનિંગ હોય છે અથવા જેને આપણે એમ્પેથેટિક લિસનિંગ કહીએ એ સૌથી વધારે પ્રભાવશાળી અને સૌથી વધારે અસરકારક હોય છે. આપણે જ્યાં સુધી આપણે એમાં તલ્લીન ન થઈએ, એવા ભાવ આપણે આપણી અંદર પ્રવૃત્ત ન કરી શકીએ ને ત્યાં સુધી સાંભળવાનો બી છે ને આપણને કોઈ મતલબ થતો નથી. પછી એની રીતે આપણે ઇગ્નોર લિસનિંગ હોય છે, ઘણી વાર એટેન્ટિવ લિસનિંગ હોય છે. ઇગ્નોર લિસનિંગ નો મતલબ શું? સાંભળું અસાંભળું. તું બોલ ને, હા હું સાંભળું છું, બરાબર. આપણે કઈ બીજી એક્ટિવિટીમાં જ પ્રવૃત્ત હોઈએ. એટેન્ટિવ લિસનિંગ એટલે કે શું? આપણને જે ગમે ને, આપણે જેમ કે માની લો એક કોઈ લેક્ચર ચાલતું હોય અને એમાં કોઈ ઓફિસમાં ચાલતું હોય, બોસ બોલતો હોય અને એમ્પ્લોય સાંભળતા હોય, ઠીક છે એની બકવાસ બોલતો હશે, સેલ્સ ટાર્ગેટ આમ છે, પ્રોફિટ આમ છે, એમને બધું બોલશે. પણ જ્યાં જેવો પોઈન્ટ આવે ને સેલેરી ગ્રેડ, ઓહો હા આ તો આપણો કામનો પોઈન્ટ છે, આ બોલતો બોલતો શું કે છે તરત આપણે કાગળ પેન લખવા માંડીએ. એટલે આને કહેવાય એટેન્ટિવ લિસનિંગ. એટલે આપણને જેમાં ઇન્ટરેસ્ટ હોય, આપણને જે ગમતું હોય એના ઉપર ધ્યાન આપીએ, બાકી બધું ગયું કાંતિ બહાર. એટલે આવા ટાઈપના 4-5 પ્રકારના લિસનિંગના પ્રકાર હોય છે જે આપણે એક સ્ટડીમાં આપણને બધું જાણવા મળે છે. તો આ જ રીતે આપણે અહીંયા જોશું કે સૌ પ્રથમ આપણે સાંભળવું એટલે કે યાદ રાખવું હોય તો આવશ્યક. ડેફિનેટલી કોઈ બી ચીજ આપણને યાદ રાખવી તો આપણે સાંભળવું પડે ને. આપણે જેમ સ્કૂલ કોલેજમાં જઈએ છીએ તો લેક્ચરર જે હોય એનું લેક્ચર આપણે સાંભળીએ છીએ ને, ટીચર જે હોય આપણને કે બધું સાંભળીએ છીએ ને આપણને, એટલે કે સાંભળવું જરૂરી છે. પછી ભગવાનની દયાની અપેક્ષા રાખવી. હવે આ સાંભળી લીધા પછી આપણે ભગવાન પાસે આપણે પ્રાર્થના કરવાની કે ભગવાન હવે તું કૃપા કર, તારી દયા દાખવો કે આ બધી ચીજ મેં જે સાંભળેલું છે એને હું સ્મરણ કરી શકું, ધ્યાન કરી શકું અને એને આચરણમાં મૂકી શકું. એટલા માટે કૃપા માટે આપણે વિનંતી કરવાની છે. અને પછી એ જ રીતે આપણે એને સ્મરણ કરવાનું, એટલે કે જે ચીજ સાંભળેલું હોય આપણે યાદ કરવાની. એટલે કે શું? જે માની લો એક્ઝામ વખતે આપણે બધું ચીજો લેક્ચર સાંભળ્યા, બધું બધા આપણે ક્લાસીસ એટેન્ડ કર્યા, બધું વાંચ્યું, પછી આપણે એક્ઝામ વખતે જે ક્વેશ્ચન આવે તરત આપણે બધું યાદ કરવા માંડીએ ને આસ્તે આસ્તે. હા એને આમ કીધું તો આ પેરેગ્રાફમાં હતું, આ પોઈન્ટમાં આમ હતું, એમ કરીને સ્મરણ કરીને આપણે બધું એક્ઝામ પેપરમાં આપણે લખીએ. અને ધ્યાન કરવું, એટલે કે ધ્યાન કરવાનો મતલબ શું છે? સ્મરણ આપણે ક્યારે કરીએ છીએ? જ્યારે આપણને જરૂર પડે છે ત્યારે આપણે સ્મરણ કરીએ છીએ. જેમ કે ત્યારે હું કોઈ પ્રશ્ન પૂછું, તરત આપ સ્મરણ કરીને કહો, ઓહો આ જગ્યાએ આમ કીધેલું હતું ને, જેમ અત્યારે કીર્તિ પ્રભુજી જવાબ આપ્યો, લીના માતાજી જવાબ આપ્યો, બાકી બધા જેમ જવાબ આપે, એટલે સ્મરણ કરીને આપણે રિકલેક્ટ કરીને આપણે કરીએ છીએ. પણ ધ્યાનનો મતલબ શું છે? જરૂર ન પડે ને ત્યારે બી આપણે મેમોરીમાં આપણે એને યાદ કરતું રહેવાનું, ઘુમાવતું રહેવાનું, આમ છે આમ છે આમ છે, જેમ જેમ જેવી રીતે, એને કહેવાય ધ્યાન. આપણે તો હવે આપણે જોઈએ કે ભાઈ સાંભળવું આપણે કેવી રીતે, તો કે નામ શ્રવણ કરી શકીએ, પછી લીલાચરણ એટલે કે ભગવાનની લીલા અને ચરિત્રનું શ્રવણ કરી શકીએ, એમના ગુણોનું શ્રવણ કરી શકીએ, અને પછી આપણે મહિમા અને ગુણનું શ્રવણ 3 ચીજ રીતે કરી શકીએ. તો જે નામ શ્રવણ જે પ્રમાણે કહેવામાં આવેલું છે એ પ્રમાણે ગરુડ પુરાણમાં કહેલું છે કે સાપ કરડેલો મંત્ર દ્વારા મંટાડવામાં આવે છે. હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો અને સાંભળવો જોઈએ. એટલે કે જેમ ઘણી વાર આપણે જોઈએ ને, સાપ કરડી ગયો હોય તો કોઈ જડીબુટી સુંઘાડે તો પણ એ ઝેર ઉતરી જાય છે. તો એવી જ રીતે સાપ કરડે ત્યારે એવા કોઈ ત્યારના વખતમાં એવા લોકો બધી વિદ્યા દ્વારા જાણતા કે એવા મંત્રોનું ઉચ્ચારણ કરે તો એ સાપ કરડવાનું જે ઝેર હોય એ પણ એને નાશ પામી જાય. એટલે કે એ જ એવો મંત્ર જે છે, પાવરફુલ મંત્ર જે છે, એ આપણે આજની તારીખમાં કહી શકીએ જે આપણી પાસે હરે કૃષ્ણ નામનો મહામંત્ર જે છે આપણે. અને એ જે આ ભૌતિક દુનિયાના જે બધા જે પાપો જે આપણને કરડે છે સાપ રૂપી, અને આપણી અંદરમાં જે બધા ઝેર
નાખવે છે એ ઝેરોને પણ જો આપણે ઉતારવા હોય તો હરે કૃષ્ણનો મહામંત્રનો જો આપણે જાપ આપણે શ્રવણ કરીએ, સાંભળીએ અને પોતે પણ એમાં પ્રવૃત્ત થઈએ તો પણ આપણા બધા ઝેર રૂપે આપણને ઉતરી શકે છે. પછી આનંદ અથવા ચરિત્ર લીલાનું આપણે શ્રવણ કરીએ, ભગવાનની લીલાઓનું બધું શ્રવણ કરીએ અને આનંદિત અને પ્રફુલ્લિત ભાવે આપણે માણીએ તો જે આપણી અંદર જે ભૂખ, તરસ અને વિલાપથી મુક્ત, એટલે કે શેની આપણને ભૂખ, તરસ ને વિલાપ હોય છે, બધું ભગવાનને પ્રાપ્ત કરવાની ભૂખ, ભગવાનને પ્રાપ્ત કરવાની તરસ, અથવા જે આપણે જે કહીએ ને કે તૃપ્તિ અથવા તો એમનો વિલાપ, એના જે આપણે એમાંથી જે વિખૂટા પડ્યા છે આપણને અને ફરીથી પાછી એમની પાસે પાછી જવા માટે આપણને જે વિલાપ થાય છે, જે આપણે દુઃખો ભોગવવા પડે છે, એ બધાથી પણ આપણને મુક્તિ મળી શકે છે. શ્રીમદ ભાગવતમના 4થા સ્કંદ આપણે 29માં અધ્યાય 40માં શ્લોકમાં વર્ણવેલું છે. એટલે કે જેમ યુવાની જોમ અને નશો આપે છે તેમ ફક્ત સાંભળના નશાના આધ્યાત્મિક શક્તિ આપે છે. એટલે કે ખાલી આવી રીતે ભગવાનની લીલા અને ગુણોનું જો આપણે શ્રવણ કરીએ અને એ આપણે સરસ રીતે સાંભળીએ, એમાં સરસ મજાનું આપણે દાખલો છે ભાગવતમનું આપણે જો શ્રવણ કરીએ, આપણા ગુજરાતીમાં બી ભાગવતમના ક્લાસીસ ચાલે છે અને આપ લોકોમાંથી ઘણા લોકો એ રેગ્યુલરલી એટેન્ડ કરતા હશો અથવા ઘરે બેસીને બી આપણે ભાગવત વાંચીએ. તો આ બધા જે શું છે એક જુવાનીમાં આપણને કેવો જોમ ને નશો બધો ચડે છે, આપણને આ કરી લો, ઓલું કરી લો, આને મળી લો, ઓલું મળી લો, આ બધું કરી લો. એટલે કે એવી રીતે આપણે ઓર ને ઓર ભક્તિમાં આપણે પ્રવૃત્ત થતા જઈએ છીએ. આપણી આધ્યાત્મિક જે પ્રગતિ છે એને ઓર આપણી આગળ વધતી જાય છે ખાલી સાંભળવાથી જ, એટલે કે શ્રવણ કરવાથી જ. અને એવી રીતે મહિમા અને ગુણનું પણ જો શ્રવણ કરીએ તો હૃદયમાં અશુભતાનો નાશ કરે છે. એટલે કે જેટલી બધી આપણા હૃદયમાં જે બધી મલિનતાઓ રહેલી છે ને, આપણને મનમાં હંમેશા ખરાબ વિચારો કેમ વધારે આવે છે, સારા વિચારો કેમ ઓછા આવે છે, આપણને ખરાબ વિચારો ઓર આસ્તે આસ્તે કેમ આગળ વધે છે અને સારા વિચારો કેમ આસ્તે આસ્તે આગળ નથી વધી શકતા. તો આ બધા જે આપણે કહીએ ને કે તમોગુણ અને રજોગુણ જે મિક્સ થયેલા હોય છે એ બધું આસ્તે આસ્તે નાશ પામે છે, ઓછો પામે છે. અને પછી આપણને ત્યારે સારા જ વિચારો વધારે આવે છે, સારા જ વિચારો આપણે આગળ વધે છે અને સતોગુણ એટલે કે બધી જગ્યાએ શુભ, એટલે કે બધી જગ્યાએ આપણને સારા લક્ષણો બધી જગ્યાએ આપણને જોવા મળે છે. એટલે કે આ રીતે આપણે જોયું કે શ્રવણ આપણે 3 રીતે કરી શકીએ: નામ શ્રવણ, લીલા શ્રવણ અને ગુણ અને આદિ શ્રવણ. અને ડેફિનેટલી ત્યાર પછી નેક્સ્ટ સ્ટેજ છે આપણે પ્રભુની આપણે દયાની અપેક્ષા કરવી, પ્રભુને પ્રાર્થના કરવી. એટલે કે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં કૃષ્ણ ભાવનાની પ્રેક્ટિસ કરવી. એટલે કે જ્યાં સુધી આપણા ઉપર આ કૃપા દ્રષ્ટિ નથી વરસાવતા ત્યાં સુધી આપણે ભગવાનનું જો આ રીતે બધું કરતા હોઈએ, ભગવાનનું નામ લેતા હોઈએ, ભગવાનનું શ્રવણ કરતા હોઈએ, ભગવાનનું આપણે ધ્યાન ધરતા હોઈએ, ભગવાનની ભક્તિ કરતા હોઈએ, તેમ છતાં પણ કંઈક ને કંઈક જો તકલીફ આપણને આવતી રહેતી હોય અને એ તકલીફમાંથી આપણે પાસ થતું રહેવું પડતું હોય ત્યારે પણ આપણે આપણો જે ભગવાન પ્રત્યેનો જે ભક્તિભાવ જે છે ઓછો ન કરવો જોઈએ. કેવી રીતે ઓછો ન કરવો જોઈએ? તો કે ભાઈ પહેલું છે પ્રતિક્રિયાઓને દયા તરીકે સ્વીકારવી. એટલે કે જે કાંઈ પણ એવી તકલીફો આપણને આવે છે એ પણ હોઈ શકે ભગવાનની કૃપાથી આપણને કદાચ એ તકલીફો ઓછા માત્રામાં આવે છે. આપણે કદાચ જોઈ શકીએ એવા વધારે ઓર ઘોર પાપ કર્યા હશે, એના અગેન્સ્ટમાં તો આપણને આજે અત્યારે પ્રતિક્રિયાઓ અથવા જે તકલીફો મળે છે એ બહુ ઓછા માત્રામાં છે, બહુ તુચ્છ છે અને એ પણ થોડી વાર માટે છે અને આવીને તરત વહી જવાની છે. એવી ભાવથી આપણે ભગવાનની કૃપા આપણે સ્વીકારવી જોઈએ અને ડેફિનેટલી અંદર વારંવાર પ્રણામ કરવા. એટલે કે દરેક ચીજ માટે આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું છે. ભગવાનને આપણે આપણો કૃતજ્ઞતા અથવા તો ગ્રેટિટ્યુડ આપણે વર્ણવવાનો છે કે ભગવાન તમે મને આજે તકલીફ આપી, એમાં પણ તકલીફ માટે તમે મને જે હિંમત આપી એનો સામનો કરવા માટે અને એ તકલીફમાંથી આપે જે મને પાર પાડ્યો એના માટે બી આપણે કૃતજ્ઞ છું. અને એવી રીતે હવે જે સારો સમય બી શરૂ થયો છે તો એના માટે બી આપણે કૃતજ્ઞ છું. એટલે કે આવી રીતે એમને વર્ણવી અને હંમેશા યાદ કરીને આપણે એને દયા માટે એને આપણે પ્રેરિત કરવાના છે. અને એ રીતે આપણે સ્મરણ અને ધ્યાન જે છે આપણે સ્મરણ એટલે કે જરૂર પડે ત્યારે બી કરવાના છે અને જરૂર ન પડે ત્યારે બી આપણે એના ધ્યાનમાં આપણે એને રાખવાના જ છે. એમના રૂપ ધ્યાન, ગુણ ધ્યાન, ક્રીડા ધ્યાન એટલે લીલા ધ્યાન અને સેવા ધ્યાન. આ 4 રીતે આપણે હંમેશા ભગવાનને આપણે ધ્યાનમાં રાખી શકીએ છીએ, આપણા મનમાં રાખી શકીએ છીએ, આપણા હૃદયમાં આપણે એને હંમેશા આપણે જીવંત રાખી શકીએ છીએ. એ રીતે તો આ રીતે આપણું અહીંયા 10મું પ્રકરણ અહીંયા પૂરું થાય છે. આ છેલ્લું 44 અને 45 આપણે જોઈ લઈએ. પ્રભુની દયા અને સ્મરણ આપણે કેવી રીતે પ્રાપ્ત થાય છે. સાંભળવાની તકલીફ યાદ કરો. વસ્તુ 43-46 એટલે કે પ્રભુની દયાની અપેક્ષા કેવી રીતે? તો કે દુઃખને સાધના ભક્તિના અવસરમાં પરિવર્તિત કરી શકાય છે. એટલે કે જે પ્રમાણે આપણે આગળ વર્ણવ્યું, દુઃખ આવે તો પણ આપણે ભગવાનની કૃપા માનીને આપણે એ પ્રમાણે ચલાવી લેવાનું, સહન કરવાનું અને એ પણ ભગવાન આપણને એમાંથી પાર પાડશે એવી રીતે ભગવાનને આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની. આપણે ભક્તિમાં ક્યારેય છોડવાનું નહીં. આપણે
અને જે પ્રમાણે શ્રીમદ ભાગવતમાં કરેલું છે કે 2 ઋતુનો ઉલ્લેખ છે, એટલે કે પાપોના ફળ ભોગવતા દયાની રાહ જોવી, એટલે કે ફળ ભોગવતું રહેવાનું, પાપોની પ્રકૃતિ આ જે તકલીફો આવે છે સહન કરતું રહેવાનું, ભગવાનને ભૂલવાના નહીં, ભગવાનને યાદ કરવાની અને ભગવાનની કૃપા માટે રાહ જોવાની, અને પાપ પ્રતિક્રિયાઓમાંથી પસાર થતી વખતે વારંવાર મનમાં ભગવાનને પ્રાર્થના કરવાની, હે ભગવાન હું આપણે પ્રાર્થના કરું છું બસ કે આ બધી તકલીફોમાંથી મને સામનો કરવાની હિંમત આપો અને આપની કૃપા દ્રષ્ટિ પ્રમાણે મને એમાંથી પાર પાડો બસ. એટલે કે ડેફિનેટલી આને આપણે યોગ્ય વર્ણન એટલે કે પ્રેક્ટિસમાં મૂકવાની બહુ જરૂરત છે આપણે. પછી હવે આપણે 45માં જોઈએ કે સ્મરણ એટલે કે ભગવાનને આપણે યાદ કરીએ. સામાન્ય રીતે કૃષ્ણ વિશે આપણે વિચારવું એટલે કે તમામ પ્રકારના શુભત્વ માટે લાયક, એટલે કે જે કાંઈ પણ આપણને બધું સારી ચીજો જોતી હોય, સારા ફળો ને બધું જોતા હોય ભક્તિ માર્ગ માટે, સકામ કર્મ માટે નહીં, તો એ પ્રમાણે આપણને વિષ્ણુ પુરાણમાં જે પ્રમાણે વર્ણવેલું છે એ આપણને આસ્તે આસ્તે બધું મળતું જાય, આપણને ભક્તિ માર્ગમાં આપણને આગળ વધારતા જાય, આપણી બધી ઈચ્છાઓ એ પ્રમાણે પૂર્ણ થતી જાય અને પાપ પ્રતિક્રિયામાંથી મુક્ત થાય છે. અને પદ્મ પુરાણમાં એ રીતે વર્ણવેલું છે. આસ્તે આસ્તે આપણા પાપોનો ભાગાકાર થાય, બાદ બાકી થાય અને એક સ્ટેજ એવો જ આવે કે આપણે સરસ રીતે ભગવાનની શુદ્ધ ભક્તિમાં જ પ્રવૃત્ત થઈ જઈએ અને શુદ્ધ ભક્તિ તરફ આપણે આગળ વધતા જઈએ. જો આવી રીતે કન્ટિન્યુઅસલી આપણે ભગવાનનું સ્મરણ આપણા મનમાં રાખીએ તો. 46મો પોઈન્ટ એટલે કે ધ્યાન, એટલે કે કેવી રીતે આપણે ભગવાનનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. એટલે કે સ્મરણ કરતા ઊંડું અને વધુ વિગતવાર ચિંતન છે. શું કામ વધારે ઊંડું અને વિગતવાર? કારણ કે સ્મરણ આપણને જરૂર પડે છે ત્યારે આપણે કરીએ છીએ અને ધ્યાન જે છે એ આપણે કન્ટિન્યુઅસ કરીએ છીએ. સ્મરણમાં આપણે એક પર્ટિક્યુલર ચીજને આપણે ફોકસ કરીએ છીએ. જેમ કે માની લો એક મેં પ્રશ્ન પૂછ્યો તો આપણે એ જ ચીજ આપણે યાદ કરશો ને એ ચીજ યાદ કરીને આપણે મને સ્મરણ કરીને જવાબ આપશો. ત્યારે ધ્યાનમાં શું છે? આપણે બધી ચીજો આપણે ધ્યાન કરીએ છીએ. આપણે એટલા માટે એ વધારે ઊંડું છે અને વિગતવાર છે. આપણે પેલા એ રીતે કેવી રીતે ધ્યાન, તો કે એ રીતમાં પણ ભગવાનનું રૂપ ધ્યાન આપણે કરી શકીએ છીએ. આપણે ભગવાનનું જે સ્વરૂપ હોય છે, આપણો જે વિગ્રહ હોય એને આપણે હંમેશા મનમાં આપણે અંકિત કરી શકીએ છીએ, આપણે મનમાં આપણે સ્થાપિત કરી શકીએ છીએ, એને જ આપણે હંમેશા યાદ કરતા રહી શકીએ છીએ. ગુણ ધ્યાન એટલે કે ભગવાનના ગુણોને આપણે યાદ કરતા રહીએ, ભગવાનની લીલાઓને આપણે યાદ કરતા રહીએ અને ભગવાનની સેવાઓને આપણે યાદ કરતા રહી શકીએ. એટલે કે આના સંદર્ભમાં બી એક આપણે એક્ઝામ્પલ જે છે, આપણે માનસિક રીતે રસોઈ બનાવતી વખતે દક્ષિણ ભારતીય પ્રતિષ્ઠાનપુર નગરના બ્રાહ્મણની આંગળીઓ બળી જવાની વાર્તા. એટલે કે આ વાર્તા કદાચ આપ બધા જાણ હશો કે પછી કહેવાની જરૂર છે? ખ્યાલ છે વાર્તા આપણને? હરે કૃષ્ણ. ના પ્રભુજી, મને ખ્યાલ નથી આ વાર્તાનો. ઓકે, ચાલો સંક્ષેપમાં લઈ લઈએ. તો પ્રતિષ્ઠાનપુર કરીને એમાં એક બ્રાહ્મણ રહેતો હતો. બ્રાહ્મણ પાસે બહુ સંપત્તિ નહોતી, બહુ દ્રવ્ય નહોતું, પણ એના મનમાં ઈચ્છા હતી કે હું ભગવાન માટે એક બહુ મોટું આપણે સ્થાન બનાવવું, એમાં ભગવાનના વિગ્રહને સ્થાપિત કરવું અને ભગવાન માટે અલગ અલગ બધા વ્યંજનો બનાવવું અને એવી રીતે ભગવાન માટે ભગવાનને ધરવું. હવે આવી રીતે હંમેશા પોતાના મનમાં સપના ને બધું જોતો આપણે, અને ઘણી વાર એવું થતું કે ભાઈ પોતે સપનામાં એવી રીતે જોતો કે હા મેં ભગવાન માટે કેટલું સરસ મંદિર બનાવી લીધેલું છે, એમાં કેટલા સરસ એકદમ ઐશ્વર્યપૂર્વક, સંપૂર્ણ ઐશ્વર્યપૂર્વક ભગવાનના વિગ્રહ એમાં સ્થાપિત કરી દીધા છે, ભગવાનની બધી મેં સેવા કરી લીધેલી છે, સ્નાન બાન કરીને ભગવાનનું સ્નાન કરાવું છું, ભગવાનને વાઘા પહેરાવું છું, ભગવાન માટે ભોગ બનાવું છું. આવી રીતે બધું એકચ્યુઅલમાં એને લાગવા લાગ્યું કે આ બધું કરી રહ્યો છું. એવી રીતે આ બધું એના સ્વપ્નમાં હતું, પણ સ્વપ્નમાં પણ આપણે જોઈએ ને ઘણી વાર કે ભાઈ આ બધું આપણને ઘણી વાર એ રીતે લાગે અને દેખાય. આવી સરસ મજાનું સ્વપ્ન બી આપણને ઘણી વાર આવે. તો એવી રીતે એક દિવસ સ્વપ્ન જોતો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ માટે ભોગ ધરાવવા માટે બધી વાનગીઓ બનાવતો હતો. અને એ બધી વાનગીઓ બનાવતા બનાવતા એને બધી વાનગીઓ જોઈ કે ભાઈ બધી ગરમ છે કે ઠંડી થઈ ગઈ છે કે શું છે, કેવી રીતે છે. એટલે કે એમાં એક વાનગી એવી હતી જેમાં પોતે પોતાની આંગળી બોળે છે અને એ આંગળી બોળીને જોવા માંગતો હતો કે ભાઈ આ બહુ ગરમ તો નથી ને, ભગવાનને ધરાવવું એના પેલા બરાબર નોર્મલ ગરમ છે કે નહીં, ભગવાન લઈ શકે એમ છે કે નહીં, લઈ ટેસ્ટ કરવા માટે પોતે પોતાની આંગળી બોળે છે. અને એ જયારે એમાં આંગળી બોળે છે ત્યારે તરત એ પોતે સ્વપ્નમાંથી ઉભો થઈ જાય છે અને સ્વપ્નમાંથી ઉભો થઈને જોવે છે કે ભાઈ એને પોતાની આંગળીમાં એને એક ફોલ્લો આવી જાય છે. એટલે કે એક આપણે જેમ ગરમ ગરમ ચીજમાં આપણે મૂકીએ તો આપણને કેવું એક ફોલ્લો આવી જાય, આપણને આપણે દાજી જઈએ ત્યારે એવી રીતે એને લાગે છે. એટલે ખાલી સ્વપ્નમાં એને આવી રીતે પોતાનું બધું જોયું હતું, ભગવાનનું મંદિર બનાવ્યું, ભગવાનના વિગ્રહ સ્થાપિત કર્યા, ભગવાનની સેવા કરી, ભગવાનને વાઘા પહેરાવ્યા, ભગવાન માટે વાનગીઓ બનાવી અને પીરસતા પેલા વાનગીઓને ટેસ્ટ કરવા એટલે કે સોરી એનું તાપમાન જોવા માટે પોતાની આંગળી પોતેમાં બોળે છે, એમાં એને તરત ફોલ્લો લાગી જાય છે. તો આવી રીતે ખાલી સ્વપ્નમાં એવી થતા એને આંગળીમાં એવી રીતે છે ને કે માનસિક રીતે એટલે કે
પોતાને મેન્ટલી આવી રીતે કરતો હતો. રસોઈ બનાવતી વખતે બ્રાહ્મણની આંગળી બળી જવાની વાર્તા, એટલે કે ત્યારે એકચ્યુઅલમાં એને આંગળી બળી ગઈ. બોલો, એટલે કે એકચ્યુઅલમાં એને એવો ભાવ થયો કે ના આ બધું સાચું છે, આવી રીતે બધું થયું. એટલે કે આ ટાઈપની વાર્તા છે. તો ઘણી વાર હોઈ શકે આપણે આવી ભગવાનની ભક્તિ પ્રાપ્ત ન કરી શકતા, પણ આપણે મનમાં એવા સ્વપ્ન તો જોઈ શકીએ, વિચારી તો શકીએ એક દિવસ સાચી થવાની જ છે, અથવા એવો આપણને એવો અનુભવ થવાનો છે જે પ્રમાણે બ્રાહ્મણને અનુભવ થાય છે. પોતાની કાલ્પનિક અને પોતાની માનસિક રીતે ભગવાનની ભક્તિ કરે છે અને ભગવાનની વાનગીઓ બનાવવા પોતે એનું તાપમાન જોવા માટે આંગળી બોળે છે અને આંગળી દાઝી જાય છે. તો એવો આપણને અનુભવ થવાનો છે જો કન્ટિન્યુઅસલી આવી રીતે આપણે ભગવાનનું ધ્યાન કરતા રહીએ તો અલગ અલગ રૂપોમાં, કાં મૂર્તિમાં, કાં ફોટોમાં, છબીમાં, એમના ગુણમાં, એમની લીલાઓમાં અને એમની સેવાઓમાં. તો આ રીતે આપણું અહીંયા 10મું પ્રકરણ પૂરું થાય છે. 9મું અને 10મું પ્રકરણ આપણે આજે કવર કર્યું. પંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિદ્ધૈવ ચ પતિતાનાં પાવનભયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. જી હરિપ્રિયા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી અને બધા ડિવોટી દંડવત પ્રણામ. જય શ્રી પ્રભુપાદ, જય ગુરુદેવ. પ્રભુજી, આપણે આજે પેલો ચાર્ટ ભરવાનું આવે છે તો આપણે અમુક દિવસ ભૂલી જઈએ લખવાનું, તો એ પાછું કઈ રીતે જવાય? શું લખવાનું ફરીથી બોલો માતાજી, સ્ટાર્ટિંગમાં સંભળાણું. સાધના ચાર્ટની વાત કરું છું પ્રભુજી. સાધના ચાર્ટ, અચ્છા, ઓકે. સોયની માતાજી, આપ બતાવી શકવાનું સોલ્યુશન? આપ એડમિન છો. હરે કૃષ્ણ સોયની માતાજી. પ્રભુજી, મેં એમને ફોન કરેલો પણ એ બિઝી હશે, ખબર નહીં, ફોન બહુ આન્સર નથી થતો હતો. પણ ઓકે, કાંઈ વાંધો નહીં માતાજી, આપ ફોનમાં એકવાર મેસેજ મૂકી દેજો ને, અને હું પણ સોયની માતાજીને એમ કહીશ આપને. પ્રભુજી લગભગ સોલ્યુશન તો નથી એનું, ભૂલી જાય એટલે પછી ડેઈલી ઓટો લિંક અપડેટ થાય. સોયની માતાજી એમ કહેતા હતા કે એમાં ડેટ ઓટોમેટિક જાય છે, એટલે આપણે રોજે રોજ ભરવાનું છે, એવું કઈ છે. એટલે માતાજી રેગ્યુલર યાદ રાખવું પડે એવું છે. એટલે માતાજી એવો એક બીજો પણ રસ્તો થાય કે તમે છે ને તમારું એક હાર્ડ કોપી ઘરે પણ બનાવીને સાધના ચાર્ટ રાખી શકો, કે તમે રોજ ઈ ડેઈલી રાત્રે મેન્ટેન કરીને સુઈ જાઓ, અને આમાં ભૂલી જાઓ ને તો ગમે ત્યારે તમારે આખું તમારે જોવું હોય ને ત્યારે તમે જોઈ શકો. હું ક્યારેક આમાં ભૂલી જાઉં ને તો મેં ઘરે એક ચોપડાની અંદર બનાવીને રાખ્યું છે કે એની અંદર રોજે રોજનું યાદ કરી દે. કદાચ આજે ન કરે તો 2 દિવસની સંગાતે લખી નખાય આપણે. પ્રભુજી, યુઝ્યુઅલી તો આપણે બધું આ બધું જે લખ્યું છે એ તો થતું જ હોય, એટલે કરવાનું ભૂલી જઈએ છીએ, એટલે ખબર નથી પડતી કે હવે કઈ વાંધો નહીં, એકી સામટું કઈ મીન્સ કઈ રીતે કરાય, કેમ કે આપણે